જોયેલું છે કે એક આર લખેલો હોય છે, કોઈ નામ હોય એમાં આર હોય, કોઈ નામ હોય એમાં ટી એમ હોય છે. તો એ બંનેનો તફાવત શું છે? કોઈ પણ બિઝનેસ તમે સ્ટાર્ટ કરો એ પહેલા તમારા આઈપી ની જે બી લાગુ પડતું આઈપી હોય, એવું નથી કે ટ્રેડમાર્ક, પેટર્ન, કોપીરાઇટ, ડિઝાઇન જે બી લાગુ પડતું આઈપી હોય એની એપ્લિકેશન તમે હાર્ડ એન્ડ ફાસ્ટ નામ રાખો કે જે જનરલી ઘણી વખત આપણે સાંભળતા હોય કે બોલવામાં પણ ઘણા બોલી ન શકે, તો એનું ઇઝીલી ટ્રેડમાર્ક મળી જાય. દાખલા તરીકે મારા ક્લાયન્ટ છે ગોપાલ સ્નેક્સ, બરાબર, તો એના એજન્ટ બી જોતા હોય ટ્રેડમાર્ક નું. ટ્રેડમાર્ક કર્યા પહેલા કોઈ આપણી બ્રાન્ડ લોન્ચ કરવી છે તો એ કેટલી મોટી મિસ્ટેક કહી શકાય? કારણ કે કદાચ એમની બ્રાન્ડની કોઈ બીજા કોપી કરતા હોય તો શું કઈ રીતે પ્રોટેક્શન લઈ શકે, અથવા એવું બી બની શકે પોતે કોઈ બીજાની કોપી કરવા માંગતા હોય તો બી જાણે કે ઘણી વખત એવું બી બનતું. ભલે એક રિયલ લાઈફ એક્ઝામ્પલ આપું છું તમને કે બિસ્લેરી છે દાખલા તરીકે. ઓકે. તો બિસ્લેરી પોતાની જે પાણીની બોટલની ડિઝાઇન છે એ ડિઝાઇન બી એમને પ્રોટેક્ટ કરેલી છે કે એના જેવી બોટલની ડિઝાઇન બી કોઈ યુઝ ન કરી શકે, એના જેવું કેપ બી કોઈ યુઝ ન કરી શકે, અને એનું જે લેબલ હોય એના જેવું લેબલ બી કોઈ યુઝ ન કરી શકે. બટ એક્સપાયરી ઓર્ડરમાં અપફ્રન્ટ 8 દિવસ કે 10 દિવસ કે 12 દિવસમાં હિયરિંગ થઈ જતું હોય છે, પેલું જે હિયરિંગ હોય. હવે એક્સપાયરી ઓર્ડર માટે એપ્લાય કર્યું એટલે એક્સપાયરી ઓર્ડરની પ્રોસેસ એવી હોય કે સામેવાળી પાર્ટીને નોટિસ ન જતી હોય કે આ તમારા ઉપર કેસ ફાઇલ થયો છે. ઇન કેસ જજને એવું લાગે છે કે આપણે નોટિસ આપવી જોઈએ તો એ આપો કમિશનર એક ટાઈમ નક્કી કરશે પોતાની રીતે, એ ટાઈમનું પોલીસ પ્રોટેક્શન લઈ લીધું છે, અથવા અપફ્રન્ટ કોર્ટ કમિશનર એટલા રાઈટ છે કે એ જ દિવસે પોલીસ સ્ટેશને જશે. માનો કે 10 વાગે રેડ પાડવા જાય 9:30 પોલીસ સ્ટેશને જશે કે હાઈકોર્ટનો ઓર્ડર છે, આવી જશે એક સાથે. હાઈકોર્ટનો ઓર્ડર હોય એટલે એપ્લાય કરવો પડે, કારણ કે અગાઉ જનરલી એ લોકો ડિઝાઇન રજિસ્ટ્રેશન, તો ડિઝાઇન ને આપણી એક પ્રોડક્ટ છે એની ડિઝાઇન ને પ્રોટેક્ટ કરવા માટે શું કરી શકીએ? એ હોય છે. અત્યારે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા જે પેટન્ટ ઉપર બહુ ફોકસ કરે છે, કારણ કે તમે જોશો યુએસ ની ઇકોનોમી સૌથી અત્યારે વર્લ્ડમાં બેસ્ટ ગણાતી. ભલે અત્યારે ઇકોનોમિક થોડું ત્યાં પ્રોબ્લેમ છે, પણ ઘણા દાર્જિલિંગ છે તો દાર્જિલિંગ આવે એટલે ચા આપણને યાદ આવે કે દાર્જિલિંગમાં ચા ફેમસ છે એમ. એટલે આ રીતે અત્યારે જીઆઈ ઉપર બી ગવર્મેન્ટ ક્લાસની બાધા નથી નડતી કે આ ક્લાસમાં એ બિઝનેસ કરે છે કે આ એક્ટિવિટીઝ કરે છે તો એ જ ક્લાસમાં પ્રોટેક્શન લેવું હોય. વેલ નોન ક્લાસ ને બધા જ ક્લાસમાં 45 કે ઇન્ડિયામાં મુંબઈ હાઈકોર્ટ અને દિલ્હી હાઈકોર્ટ બે કોર્ટ એવી છે કે જેમાં આઈપીડી છે, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ડિપાર્ટમેન્ટ, તેની અલગ સેપરેટ જજની બેન્ચ હોય કે એમાં આઈપીની મેટર્સ વધારે ચાલતી હોય. ગુજરાત હાઈકોર્ટમાં કે બીજી કોઈ કોર્ટમાં આ નથી, મુંબઈ અને દિલ્હીમાં છે. Hi everyone, my name is Maulik Mazetia. This is my another podcast in my YouTube channel. My YouTube channel name is વાતો with Maulik. વાતો with Maulik માં વાતો સાંભળવા માટે તમારું સૌનું સ્વાગત કરું છું. આજે જે સાહેબ આપણી સાથે જોડાયેલ છે તે સાહેબ પ્રોફેશનલી CS કંપની સેક્રેટરી છે, સાથે સાહેબ લોયર પણ છે. સાહેબ 10 કે તેથી વધુ વર્ષનો આ પ્રોફેશનનો અનુભવ ધરાવે છે. તો સાહેબના આવા અનુભવમાંથી આપણે કંઈક જાણવા, શીખવા અને સાહેબના અનુભવને માણવા માટે આજે આપણે તેમને આમંત્રણ આપેલ છે. તો વેલકમ દર્શિતભાઈ. થેન્ક યુ. આપે આજે જે વાતો વિથ મૌલિકના પોડકાસ્ટમાં આઈપીઆર ના ડિસ્કશન માટે જે મને બોલાવ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર. આજે આઈપીઆર શું છે, આઈપીઆર ના કેટલા પ્રકાર હોય છે, આઈપીઆર નું ઇમ્પોર્ટન્સ શું છે, અને આજના ટાઈમમાં આઈપીઆર વગર કોઈ પણ બિઝનેસ કેમ શક્ય નથી એનું આપણે ડિસ્કશન કરશું ડિટેલમાં. આજના પોડકાસ્ટમાં ખાસ આઈપીઆર, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ, જેમાં ટ્રેડમાર્ક, કોપીરાઇટ, ડિઝાઇન જેવા ઘણા બધા ટોપિક આપણે સાહેબ સાથે ડિસ્કસ કરીશું. તો સાહેબને પ્રથમ ક્વેશ્ચન ત્યાંથી જ કરી કે સાહેબ આઈપીઆર એટલે શું છે તે બેઝિક સમજાવો. આઈપીઆર એટલે કે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ. કોઈ વ્યક્તિને અથવા કોઈ સંસ્થાને કઈ વિચાર આવે છે, એનો કોઈ આઈડિયા હોય છે, એનું કોઈ ઇનોવેશન હોય છે કે જે બીજા કરતા કંઈક અલગ રીતે કરેલું ઇનોવેશન હોય, તો આ બધા ઇનોવેશનને લીગલ પ્રોટેક્શન આપવા માટે આઈપીઆર નો કન્સેપ્ટ છે. તમારું જે બી કંઈ ઇનોવેશન હોય એને તમે લીગલી પ્રોટેક્ટ કરી શકો, એને કંટ્રોલ કરી શકો, અને એનાથી તમને જે બી કંઈ બેનિફિટ્સ લેવાનો હોય, લીગલ ઓનરશિપ બેનિફિટ લેવાનો હોય, એના માટે આઈપીઆર નો કન્સેપ્ટ છે. એમાં આઈપીઆર ના ઘણા બધા પ્રકાર હોય, જેમ કે ટ્રેડમાર્ક છે, કોપીરાઇટ છે, ડિઝાઇન છે, પેટર્ન છે, જીઆઈ છે, ટ્રેડ સિક્રેટ છે. ઓકે સાહેબ, ભારતમાં આઈપીઆર નું મહત્વ છેલ્લા થોડા વર્ષોથી કેમ વધી રહ્યું છે? છેલ્લા થોડા વર્ષોમાં જોવા જાવ તો ભારતની જીડીપી છે, ભારતનો વિકાસ છે, એ બહુ સારી ગતિ આગળ વધી રહ્યો છે. છેલ્લા ઘણા વર્ષોમાં સ્ટાર્ટઅપના કન્સેપ્ટ અથવા સ્ટાર્ટઅપ શબ્દ બી બહુ પ્રચલિત થયો છે. તો કોઈ સ્ટાર્ટઅપ હોય તો એ કોઈ ઇનોવેશન ઉપર જ બિઝનેસ કરતું હોય, એનો કોઈ નવો આઈડિયા હોય કે નવો વિચાર હોય અથવા નવી ટેકનોલોજી ડેવલપ કરી, એના ઉપર જ એનું બિઝનેસ ડિપેન્ડ હોય. હવે એ જ ઇનોવેશન જો પ્રોટેક્ટેડ ન હોય તો એ બિઝનેસનો કઈ બેઝ નથી રહેતો, એ બિઝનેસ કરવાનો કઈ અર્થ જ નથી રહેતો, ને બિઝનેસ સમયાંતરે પડી ભાંગે. એટલા માટે કોઈ પણ સ્ટાર્ટઅપ હોય અથવા કોઈ મોટા કોર્પોરેટ હોય અથવા કોઈ નાના સ્મોલ શોપકીપર બી હોય, તો એના માટે બી અત્યારે આઈપીઆર નું ખૂબ જ મહત્વ છે. જો એને પોતાનું નામ અથવા પોતાનું ઇનોવેશન પ્રોટેક્ટ ન કરેલું હોય તો બીજા લોકો એ નામ કે એ ઇનોવેશન વાપરી શકે, એને એનો મિસયુઝ થાય,
ટ્રસ્ટ રિલેટેડ ઇસ્યુ બી આવે એમાં કે ભાઈ એક પોતાનો જે ટ્રસ્ટ બનાવ્યું હોય, બ્રાન્ડ બિલ્ડિંગ કર્યું હોય ને બીજા લોકો સારી ક્વોલિટીની જગ્યાએ નબળી ગુણવત્તાની ક્વોલિટી વાળો માલ કે સર્વિસ આપે તો એ બધા બી ઇસ્યુ આવતો. એટલા માટે આજના સમયમાં આઈપીઆર ખૂબ જ અગત્યની વસ્તુ છે. કોઈ પણ બિઝનેસ હોય જેમાં ઇનોવેશન જોડાયેલું, ટ્રેડિશનલ બિઝનેસમાં બી આઈપીઆર હોય જ છે. એમાં નામ રિલેટેડ હોય છે, જે ફર્મનું નામ હોય, બ્રાન્ડનું નામ હોય, રિલેટેડ હોય છે. જ્યારે કોઈ ટેકનોલોજી બેઝ બિઝનેસ હોય એમાં કોપીરાઇટ હોય છે, પેટન્ટ હોય છે. એ બધા ફેક્ટર્સ બહુ બધા યુઝફુલ હોય કે જેના લીધે સ્ટાર્ટઅપ, કોર્પોરેટ માટે આઈપીઆર આજના સમયમાં ખૂબ જ અગત્યનું છે. ઓકે. ટ્રેડમાર્ક, તો ટ્રેડમાર્ક છે એ એક નામ કે લોગોનું જ થાય? આઈપીઆર ના જે અલગ અલગ પ્રકારની વાત કરીએ એમાં ટ્રેડમાર્ક એક ટાઈપ ઓફ આઈપીઆર છે. ટ્રેડમાર્ક એટલે કેવું હોય કે જે બી કોઈ તમારું બ્રાન્ડ નેમ હોય, બની શકે કે બ્રાન્ડ નેમ અને બિઝનેસ નેમ અલગ અલગ હોય, ફર્મ નેમ અલગ અલગ હોય, લીગલ નેમ અલગ હોય ને બ્રાન્ડ નેમ અલગ હોય. ને ઘણા કિસ્સામાં બ્રાન્ડ નેમ અને લીગલ નેમ જે ફર્મનું કે કંપનીનું એક બી હોઈ શકે. ઓકે. ટ્રેડમાર્કના ઘણા અલગ અલગ પ્રકાર હોય છે. જે સૌથી પહેલા જે કોમન સૌથી વધારે ટ્રેડમાર્ક એપ્લિકેશન થતી હોય છે, જે લોગો, બિઝનેસ જે પોતાનો લોગો બનાવે છે, બ્રાન્ડ જે કહે છે, લોગો સાથે લોકો કનેક્ટ થતા હોય. કે તમે સીસીડી ની કોફી પીવો છો, સ્ટારબક્સ ની પીવો છો તો ડાયરેક્ટલી લોગો અને ડિઝાઇન સાથે કનેક્ટ થતા હોય. એટલે ટ્રેડમાર્કમાં લોગો જે હોય એની એપ્લિકેશન થતી હોય છે. એને ડિવાઇસ માર્ક ટેકનિકલ વર્ડમાં કહી શકાય. બીજી જે એપ્લિકેશન થતી હોય એ વર્ડ માર્ક કહેવાય, કે જે શબ્દ ઉપર તમારો એક્સક્લુઝિવ રાઇટ આવે એને વર્ડ માર્ક કહી શકાય. પછી જે તમારું કોઈ પણ પ્રોડક્ટ હોય, સે ફોર એક્ઝામ્પલ એફએમસીજી બિઝનેસમાં આપ છો અને આપનું કોઈ પેકેટ છે તો પેકેટ માટે લેબલની એપ્લિકેશન બી આપણે કરી શકીએ. પછી એમાં સિરીઝ માર્ક નામનો બી એક પ્રકાર હોય છે. ઓકે. એક કોઈ એવી તમારી પ્રોડક્ટ રેન્જ છે જેમાં પહેલા 2-3 ઇનિશિયલ સરખા હોય અને બાકી આગળ પાછળના નામ હોય તો એને સિરીઝ માર્ક માટે એક સાથે અલગ અલગ ક્લાસમાં એપ્લિકેશન કરી શકાય છે. ઓકે. પછી આપ લેટેસ્ટ અત્યારે કદાચ ન્યૂઝમાં આપે વાંચેલું હશે તો ફ્રેગ્રન્સ માર્ક. ઓકે. જે નવો કન્સેપ્ટ જે હમણાં જ 3 થી 4 દિવસ પહેલા જ એક ટ્રેડમાર્ક એપ્લિકેશન રજીસ્ટર્ડ થઈ છે, જે ફ્રેગ્રન્સ માર્ક છે. એક આઈપી ઇન્ડિયામાં સૌથી પહેલું સ્ટેપ છે કે કોઈ ફ્રેગ્રન્સ માર્ક રજીસ્ટર્ડ થયો હોય. એ સિવાય સાઉન્ડ માર્ક હોય છે. તમે નોકિયાની ટ્યુન છે અથવા નેટફ્લિક્સનું સાઉન્ડ માર્ક છે, ઓકે. એવા ઘણા બધા સાઉન્ડ માર્ક બી રજીસ્ટર્ડ થતા હોય છે કે એ સાઉન્ડ સાથે લોકો કનેક્ટ થતા હોય. એ સાઉન્ડ આવે એટલે એમ થાય કે સો એન્ડ સો કંપની જ હશે. એ સાઉન્ડ સાથે લોકો કનેક્ટ થઈ જતા હોય છે. પછી કલર માર્ક હોય છે. કલર માર્ક છે, સાઉન્ડ માર્ક છે, બધા એવા કન્સેપ્ટ છે કે જે બધા લોકો એપ્લિકેશન નથી કરતા હોતા. વધારે પડતી ડિવાઇસ એટલે કે લોગો અને વર્ડ માર્કની એપ્લિકેશન થતી હોય છે. કલર માર્ક છે તો એક્સક્લુઝિવ કોઈ કલર કોમ્બિનેશન હોય ઓકે. તો એના ઉપર રાઇટ મળતો હોય. સે ફોર એક્ઝામ્પલ કેડબરીનો જે કલર છે, વાયોલેટ કલર, જો લાઇટ વાયોલેટ કલર, તો એના ઉપર એનો કલર કોમ્બિનેશનની એને એપ્લિકેશન કરેલી છે. એના રાઇટ્સ અને કલર પૂરતા જે શેડ છે વાયોલેટ કલર એના રાઇટ મળેલા છે. ઓકે. એ જ રીતે તમે બિકાનેર વાળા નામ સાંભળેલું છે, તો એની ઉપર જે સ્ટ્રીપ્સ આવે છે રેડ યલો વાળી, તો એનું બી એમની પાસે રજીસ્ટ્રેશન છે. આવી રીતે ઘણા બધા લોકો જે કલર સાથે કનેક્ટ થતા હોય. ઘણી બ્રાન્ડ એવી હોય છે જે કલરથી ઓળખાતી હોય કે સો એન્ડ સો કલરનો પેકેટ છે કે સો એન્ડ સો કલરની પ્રોડક્ટ છે તો આ જ કંપનીની હશે. તો એ લોકોને કલર માર્કની એપ્લિકેશન બી થઈ શકે છે અને રજિસ્ટ્રી જો યોગ્ય લાગે તો કલર માર્કની એપ્લિકેશન રજિસ્ટર્ડ બી કરે છે. ઓકે. સાહેબ, ઘણી વખત મેં જોયેલું છે કે એક આર લખેલો હોય છે, કોઈ નામ હોય એમાં આર હોય, કોઈ નામ હોય એમાં ટીએમ હોય છે, તો એ બંનેનો તફાવત શું છે? ટીએમ અને આર બંને અલગ વસ્તુ છે. આર નો મતલબ થાય કે આ કોઈ પણ માર્ક છે એને રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ આઈપી ઇન્ડિયાએ એટલે કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ ગ્રાન્ટ કરેલું છે. ઓકે. આર એવું ઇન્ડિકેટ કરે છે કે XYZ જે બી કોઈ માર્કનું નામ છે એની ઉપર આર લખેલું હોય તો એ એવું ઇન્ડિકેટ કરે છે કે આ માર્ક રજિસ્ટર્ડ છે ને એમની ઓનરશિપ ઓકે. સો એન્ડ સો પર્સન અથવા સો એન્ડ સો બ્રાન્ડ અથવા સો એન્ડ સો કંપનીની છે. ઓકે. જ્યારે ટીએમ છે, ટીએમ એવું ઇન્ડિકેટ કરે છે, જનરલી આપણે ત્યાં એવું બધા માનતા હોય છે કે ટીએમ ક્યારે મળે કે જ્યારે આપણે ટ્રેડમાર્કની એપ્લિકેશન કરી પછી આપણે ટીએમ યુઝ કરી શકીએ. પણ હકીકતમાં ટીએમ નો મતલબ એવો થાય છે કે તમે એ માર્ક પર તમારા રાઇટ ક્લેમ કરવાની તૈયારી બતાવો છો. તમે ભવિષ્યમાં એ નામ છે એના ઉપર એબીસી નામ છે તો એબીસી નામ ઉપર તમે તમારા રાઇટ ક્લેમ કરવાના છો. એટલે ટીએમ માટે એવું જરૂરી નથી કે ટ્રેડમાર્ક એપ્લિકેશન કરેલી હોવી જોઈએ. તમે ટ્રેડમાર્કની એપ્લિકેશન ન કરેલી હોય તો બી તમે ટીએમ વર્ડ યુઝ કરી શકો. ઓકે. એટલે બિફોર રજિસ્ટ્રેશન, બિફોર તમને કોઈ નામના બ્રાન્ડના રાઇટ મળ્યા છે એ પહેલા તમારે ટીએમ યુઝ કરવાનું આવે અને તમારું રજિસ્ટ્રેશન થઈ જાય પછી તમે આર યુઝ કરી શકો. સે ફોર એક્ઝામ્પલ કોઈ બોર્ડ છે એમાં ટીએમ લખેલું ન હોય તો કોઈને એવું લાગે કે આ પર્સનને કદાચ એને રાઇટ ક્લેમ નથી કરવા, એટલા માટે લોકો એમાં ટીએમ લખતા હોય છે. અને ઘણી વખત એવું થતું હોય છે કે અવેરનેસ ન હોવાના હિસાબે ઘણી વખત આઈપી ની પૂરી અવેરનેસ નથી હોતી
કોઈ ડિઝાઇનર પાસે લોગો રેડી કરાવ્યો છે, રજિસ્ટ્રેશન શું છે, ટ્રેડમાર્ક શું છે, આઈડિયા બી ન હોય. જે એકચ્યુઅલી નાના નાના સેન્ટરમાં બધા બિઝનેસ કરતા હોય કે સ્ટોર ચલાવતા હોય, તો એ લોકો બાય મિસ્ટેક એવું બી કરતા હોય છે કે પોતાની ટ્રેડમાર્કની એપ્લિકેશન હોય અથવા ના હોય તો બી પહેલેથી રજિસ્ટ્રેશન આવ્યા પહેલા આર લગાડતા હોય છે. યસ યસ એ ઇલીગલ છે. જેમાં જેલની સજા જેવી બી જોગવાઈઓ છે કે તમારી પાસે રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ નથી છતાં બી તમે આર લગાડો છો તો એમાં ઘણી બધી સ્ટ્રિક્ટ ગવર્મેન્ટની પેનલ્ટી બી છે. અને ઘણા બધા એવા રિયલ લાઈફ એક્ઝામ્પલ બી બનેલા છે કે તમે તમારું નામ રજિસ્ટર્ડ ન હોવા છતાં આર લગાડતા હોય તો તમને એમાં પેનલ્ટીઝ લાગતી હોય, અથવા એ નામ કોઈ બીજાનું હોય ને તમે આર લગાડી દેતા હોય ને તમારા કરતા પહેલાથી યુઝ કરતા હોય તો આમાં ઘણા બધા ક્રિમિનલ એક્શન્સ બી ગવર્મેન્ટ નાઇનથી અથવા થર્ડ પાર્ટી નાઇનથી આવા કેસમાં આવતા હોય છે. ઓકે સર, એટલે આપનું કહેવાનું એવું છે કે ફોર એક્ઝામ્પલ મારી જે પ્રોડક્ટ છે, મારે અત્યારે હું એપ્લિકેશન કરતો નથી, મારે સિક્યોર કરવી છે તો હું TM લખી શકું છું. TM આપ લખી શકો છો. TM નો મતલબ એવો થાય છે કે આ માર્ક મારે પ્રોટેક્ટ કરવો છે. એ માર્ક કદાચ તમે કાલે એપ્લિકેશન કરી શકો, 2 મહિના પછી કરી શકો, 6 મહિના પછી કરી શકો. ઓકે, બટ TM એવું ઇન્ડિકેટ કરે છે કે તમે આ માર્કને પ્રોટેક્ટ કરવાનું ઇન્ટેન્શન ધરાવો છો. ઓકે. અને સર જે R છે એ તો 100% હું એપ્લિકેશન નહીં, પરંતુ મારી એપ્લિકેશન જ્યારે અપ્રુવલ આવી જાય પછી જ હું R લખી શકું છું. જે ટ્રેડમાર્કની પ્રોસેસ આપણે હમણાં ફર્ધર ડિસ્કસ કરશું છું. જ્યારે છેલ્લું સ્ટેપ હોય છે રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ, ટ્રેડમાર્ક રજિસ્ટ્રી, IP ઇન્ડિયાની રજિસ્ટ્રી જ્યારે આપને આપે છે એ પછી જ આપ R યુઝ કરી શકો. ઓકે, આપની બધી ફોર્માલિટી પૂરી થઈ ગઈ હોય પણ સર્ટિફિકેટ આવવાનું બાકી હોય તો આપ R યુઝ ન કરી શકો. યસ. જ્યારે આપણને સર્ટિફિકેટ મળે છે એ પછીના સમયથી જ આપ R યુઝ કરી શકો છો. ઓકે. સાહેબ આપણે ફોર એક્ઝામ્પલ કોઈ એવું નામ છે તો એક નામ 2 વ્યક્તિ યુઝ કરતા હોય તો અલ્ટિમેટ એમાં ફર્સ્ટ યુઝર આપણે કોને કહી શકાય? જો ઇન્ડિયામાં આપણે જે ટ્રેડમાર્કનો કન્સેપ્ટ છે એ પ્રાયર યુઝરના બેઝ ઉપર છે. આપણે ઇન્ડિયામાં રજિસ્ટ્રેશન જેટલું ઇમ્પોર્ટન્ટ છે એટલું જ પ્રાયર યુઝર કે પહેલા કોણ યુઝ કરે છે Yes. એ વસ્તુ બહુ અગત્યની છે. જ્યારે US અથવા બીજા કન્ટ્રીમાં રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ અથવા પહેલા કોણ અપ્લાય કરે છે એવા કન્સેપ્ટ ઉપર બી પ્રાયોરિટી મળતી હોય છે. આપણે ઇન્ડિયામાં કન્સેપ્ટ એવો છે કે સે ફોર એક્ઝામ્પલ સાઈ દાબેલી નામ છે દાખલા તરીકે, તો એ 4 લોકો સાઈ દાબેલી નામ યુઝ કરે છે. હવે એ ચારેય કદાચ એક જ સિટીમાં આ નામ યુઝ કરતા હોય અથવા અલગ અલગ સિટીમાં નામ યુઝ કરતા હોય, તો જે રાઈટ કોને મળવા જોઈએ જેની વાત છે કે પ્રાયર યુઝર, કે સૌથી પહેલા સાઈ દાબેલી નામ વાપરવાનું સ્ટાર્ટ કોને કરેલું છે. સે ફોર એક્ઝામ્પલ રાજકોટમાંથી કોઈ જાન્યુઆરીમાં સ્ટાર્ટ કર્યું છે, બરોડામાં કોઈ માર્ચમાં કર્યું છે, અમદાવાદમાં કોઈ જૂનમાં કર્યું છે. તો સૌથી પહેલા જેની પાસે ડોક્યુમેન્ટ અવેલેબલ હોય, ચલો કદાચ ઘણી વખત એવું બી બને કે ભાઈ મેં જાન્યુઆરીમાં યુઝ કરવાનું સ્ટાર્ટ કર્યું છે પણ મારી પાસે એનું કઈ ડોક્યુમેન્ટ નથી. સે ફોર એક્ઝામ્પલ ફસાઈનું લાયસન્સ છે, કઈ સેલ્સ બિલ બનેલા હોય, કઈ માર્કેટિંગ પ્રમોશનલ એક્ટિવિટી આપે કરેલી હોય, એટલીસ્ટ ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં આપણે પોસ્ટ કરેલી હોય જેમાં ડેટ સિસ્ટમ જનરેટેડ મેન્શન હોય કે આ નામ કોણ પહેલા યુઝ કરતું હતું. એટલે કોણ પહેલા યુઝ કરે છે તો અગત્યનું છે, પણ એની સાથે એના ડોક્યુમેન્ટરી પ્રૂફ હોવા જોઈએ. ઓકે. કદાચ કોઈ જાન્યુઆરીમાં સ્ટાર્ટ કરી દીધું છે પણ એની પાસે ડોક્યુમેન્ટરી પ્રૂફ નથી, માર્ચમાં જેને યુઝ કરવાનું સ્ટાર્ટ કર્યું જેની પાસે પ્રૂફ છે, તો રાઈટ જેની પાસે ડોક્યુમેન્ટ છે એનો રહેશે, જેની પાસે યુઝના ડોક્યુમેન્ટ છે એનો આમાં રાઈટ રહેશે. ઓકે. ટ્રેડમાર્કમાં 2 કન્સેપ્ટ હોય છે, પ્રપોઝ ટુ બી યુઝ અને વિથ યુઝર ડેટ એપ્લિકેશન થતી હોય છે. ઓકે. આ ટોપિકને કનેક્ટ કરું છું આપની સાથે કે 2 રીતે એપ્લિકેશન થાય. આપણે કોઈ લોગો છે, સે ફોર એક્ઝામ્પલ આપનો લોગો છે કે વાતું વિથ મૌલિક, યસ. ઓકે, તો આપનું જ આપણે એક્ઝામ્પલ લઈએ તો વાતું વિથ મૌલિક આપણે અત્યારે આપ વાપરો છો, આપ છેલ્લા 1-2 વર્ષથી આ માર્ક વાપરતા હશો, તો તમે આજની તારીખે જો એપ્લિકેશન કરો છો તમારી પાસે યુઝરના પુરાવા છે, યુઝરના ડોક્યુમેન્ટ છે. તમે 1 જાન્યુઆરી 2024 થી આ નામ વાપરવાનું ચાલુ કર્યું હોય તો કોઈ યુટ્યુબમાં આપણે મૂક્યું હોય, ઇન્સ્ટાગ્રામમાં મૂક્યું હોય, દરેક વખતે સેલ્સ બિલ હોવું જરૂરી નથી. આપનું કઈ પ્રમોશનલ મટીરિયલ હોય કે 1 જાન્યુઆરી 2024 થી આપણે આ નામ વાપરવાનું ચાલુ કર્યું છે તો આપ વિથ યુઝર ડેટ એપ્લિકેશન કરી શકો. હવે આપ એવું વિચારો કે ભાઈ આપ વાતું વિથ મૌલિક નામ યુઝ કરો છો તો એની જગ્યાએ તમારે કઈ નવું નામ અપ્લાય કરવું છે કે ભાઈ પોડકાસ્ટ વિથ મૌલિક, ચલો તો એ નામ તમારે અપ્લાય કરવું તો એના કઈ હજી આપણી પાસે પુરાવાનો આપણે ભવિષ્યમાં વાપરવાનું સ્ટાર્ટ કરશું તો એને પ્રપોઝ ટુ યુઝ કરે કે ભવિષ્યમાં નામ હું વાપરવાનું સ્ટાર્ટ કરીશ એટલા માટે આ નામના મને રાઈટ આપો. ઓકે. આ 2 કન્સેપ્ટ હોય છે, પ્રપોઝ ટુ યુઝ ને વિથ યુઝર ડેટ. ઓકે સર, એટલે ફર્સ્ટ યુઝર માટે ડોક્યુમેન્ટેશન પણ પ્રૂફ તરીકે માંગે છે, જેમાં આપણે કીધું ફસાઈ લાયસન્સ છે, સેલ્સના બિલ છે, એટલે ફોર એક્ઝામ્પલ GST રજિસ્ટ્રેશન પણ ડેટ પણ માંગી શકે. હા, આ દાબેલીનો બિઝનેસ હતો એટલે મેં તમને ફસાઈ રજિસ્ટ્રેશનનો દાખલો આપ્યો. બાકી કેવું હોય છે કે GST છે એ સ્ટેચ્યુટરી રજિસ્ટ્રેશન, એને આપણે ડાયરેક્ટલી એ રીતે કનેક્ટ ન કરી શકીએ. સે ફોર એક્ઝામ્પલ ગણેશ એન્ટરપ્રાઇઝ ફર્મનું નામ છે,
તો એનું બ્રાન્ડ નેમ હશે મેંગો દાખલા તરીકે. Yes. તો જીએસટી સર્ટિફિકેટ એવું પ્રૂવ કરે છે કે ગણેશ એન્ટરપ્રાઇઝ નામથી આ Yes. વ્યક્તિ બિઝનેસ સ્ટાર્ટ કરેલો છે, એમાં કે મેંગો મેન્શન નહીં હોય કે આની Yes. બ્રાન્ડનું નામ મેંગો છે. એટલા માટે આપણે જે બ્રાન્ડ યુઝ કરો છો એના રિલેટેડ કંઈક ડોક્યુમેન્ટેશન જોઈએ, પ્રમોશનલ મટીરિયલ જોઈએ, બિલ જોઈએ, અથવા ક્યાંય એવું મેન્શન થયેલ તમારે કોઈ સાથે એગ્રીમેન્ટ થયો, અથવા તમે કોઈ પાસે લોગો ડિઝાઇન કરાવો છો, સે ફોર એક્ઝામ્પલ, તો એ લોગોનું કઈ કોમ્યુનિકેશન થયેલું, ઈમેલ કોમ્યુનિકેશન થયેલું હોય, લોગો ડિઝાઇનરનું બિલ આવેલું હોય, કઈ આપણે પ્રિન્ટિંગ કરાવેલું એનું બિલ આવેલું હોય, તો આ બધા પુરાવા માન્ય રહીએ છે. ઓકે સાહેબ, તમે ક્લાયન્ટને આઈપીએલ બાબતે કાંઈક ને કાંઈક ગાઈડન્સ આપતા હોય છો, તો એમાં તમને એવું કયું લાગે છે કે આ જે ક્લાયન્ટ તરફથી એક બધા જ માં એક કોમન મિસ્ટેક હોય એવું? હવે કોમન મિસ્ટેકની જો વાત કરીએ ને, તો અત્યાર સુધી આઈપી ની અવેરનેસ નહોતી, પણ છેલ્લા 2-3 વર્ષોમાં ગવર્મેન્ટ સાઇડથી ઘણા બધા એવા ઇનિશિયેટિવ લેવાય છે, અને લોકોને બી એક અવેરનેસ આવી છે, કારણ કે બ્રાન્ડના ઘણા બધા કેસીસ સાંભળે છે, ઘણા બધા બનાવો બને છે, યસ યસ. એનાથી લોકો બ્રાન્ડ બાબતે અથવા એના નામ બાબતે અવેર થાય છે. જે કોમન મિસ્ટેક મને જે લાગે છે કે કોર્પોરેટની આપણે વાત નથી કરતા, બટ જે નાના બિઝનેસમેન છે, શોપકીપર છે, સ્ટાર્ટઅપ છે, એ લોકો એવું વિચારતા હોય છે કે એને એક બહુ મસ્ત ફેન્સી નામ રાખ્યું Yes, છે, yes. ને નામ બહુ યુનિક હોય, સારું ડેવલપ કરેલું નામ હોય, બટ એ લોકો એવું વિચારે કે ચલો 2 મહિના 3 મહિના 6 મહિના આપણે બિઝનેસ ચાલવા દઈએ, 1 વર્ષ જોઈએ આપણો બિઝનેસ ચાલે છે કે નહીં, Yes. પછી આપણે નામ માટે અપ્લાય કરશું. યસ. તો બની શકે કે બિઝનેસ ચાલતો થાય ત્યાં સુધીમાં કોઈ બીજાને નામ ગમી ગયું હા. હોય, તો એ નામ એની પહેલા અપ્લાય કરીને લઈ શકે છે. યસ. એટલા માટે કોઈ પણ બિઝનેસ તમે સ્ટાર્ટ કરો એ પહેલા તમારે આઈપી ની જે બી લાગુ પડતું આઈપી હોય, એવું નથી કે ટ્રેડમાર્ક, પેટર્ન, કોપીરાઇટ, ડિઝાઇન, જે બી લાગુ પડતું આઈપી હોય એની એપ્લિકેશન તમે બિઝનેસ સ્ટાર્ટ કરો છો એ પહેલા જ તમારે કરવી જોઈએ, તો જ તમારા રાઇટ પ્રોટેક્ટ થાય છે. ઓકે. એટલે જે કોમન મિસ્ટેક્સ જે હોય છે એ બે હોય છે, એક મેં જે તમને આ વાત કરી એ, પ્લસ બીજું જે હોય છે જે નામ સિલેક્શન, જે બ્રાન્ડ નેમ કે જે બી કઈ સિલેક્શન કરતા હોય એમાં જે જનરલી કોઇન્ડ માર્ક બહુ ઓછા હોય છે, કે જાતે ડેવલપ કરેલા નામ હોય એ ઓછા હોય છે. કોઈ બીજાને મળતા નામ આવે તો ભવિષ્યમાં પ્રોબ્લેમ આવી શકે. Yes. એટલા માટે ટ્રેડમાર્ક સર્ચ એ બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે આના માટે, Okay. કે પ્રોપર ટ્રેડમાર્ક સર્ચ લેવી જોઈએ, પછી જ ટ્રેડમાર્ક અથવા કોપીરાઇટની એપ્લિકેશન થવી જોઈએ. સાહેબ, ઘણી વખત માર્કેટમાં મેં એવું સાંભળેલું છે કે એવું હાર્ડ એન્ડ ફાસ્ટ નામ રાખો કે જે જનરલી ઘણી વખત આપણે સાંભળતા હોય કે બોલવામાં પણ ઘણા બોલી ન શકે, તો એનું ઇઝીલી ટ્રેડમાર્ક મળી જાય અથવા ઇન ફ્યુચર કોઈ કોપી ન કરી શકે, તો એમાં આપનું શું માનવું છે? એ માન્યતા છે ઓમ જોવા જઈએ તો. જે કોઇન્ડ માર્કની હમણાં આપણે જે પહેલા જ વાત કરી, કોઈ સિમ્પલ નામ હોય, 2 લેટર્સને કમ્બાઈન કર્યા હોય, કે કઈ 2 વર્ડને કમ્બાઈન કર્યા, અથવા એનું કઈ અલગ લેંગ્વેજના મિનિંગ નીકળતા હોય, જે ડાયરેક્ટલી ડિક્શનરી મિનિંગ ન હોય. ટ્રેડમાર્ક શું કહે છે કે ડાયરેક્ટલી જેનો ડિક્શનરી મિનિંગ આવતો હોય, ડિક્શનરીમાં જેનો મિનિંગ ડિફાઇન્ડ હોય, એવા નામ રજિસ્ટ્રેબલ નથી, Okay. એને રજિસ્ટ્રેશન ન મળે. એટલા માટે જે નોર્મલ કોઈ તમે નામ વિચારો તો એ બધા નામ બી ટ્રેડમાર્ક થઈ શકે. Okay. એવું કઈ નથી કે આ જે બોલવામાં ટફ હોય એવા નામ જ ટ્રેડમાર્ક થાય. ટ્રેડમાર્ક ની એપ્લિકેશન ટાઈમે જે મેઇન ફેક્ટર્સ જે જોવાના હોય, કે તમારા જેવું નામ બીજા કોઈનું છે Yes. કે નહીં એ, પ્લસ એની સર્ચ લઈને જોવાનું હોય કે કોઈ બીજાનું નામ છે તમારા જેવું, તો એવા ચાન્સીસ કેટલા છે કે કેટલા નિયર રિઝમ્બલિંગ આપણે જાય છે એના, યસ. કે એનાથી એને કઈ ઓબ્જેક્શન કે ઓપોઝિશન લેવાનું એક ચાન્સ આવી શકે કે ભાઈ Yes. એને બિઝનેસમાં નડતું એવું નામ હોય, કદાચ થોડું રિઝમ્બલિંગ હોય અથવા થોડું દૂરનું બી રિઝમ્બલિંગ હોય, પણ એને એવું લાગે કે આ નામ મને ઇફેક્ટ કરે છે, તો એ લોકો ઓપોઝિશન લઈ શકે છે. ને મેઇનલી જે હોય છે અલગ અલગ ટાઈપની સર્ચ હોય છે, તમે શબ્દથી બી સર્ચ લઈ શકો, ફોનેટિક બી સર્ચ લઈ શકો. ઓકે. ઘણી વખત એવું હોય, વાતું વિથ મૌલિક, તમારો લોગો વાતું વિથ મૌલિક જેવો કોઈ યુઝ કર્યો છે, બટ ત્યાં નામ વાતું વિથ અભિષેક કરી નાખ્યું છે દાખલા તરીકે, ઓકે. તો બી નામ તો બદલી ગયું છે, યસ. બટ ફોનેટિકલી અથવા ડિઝાઇન તમારા બંનેની સિમિલર છે, તો બી તમે ત્યાં ઓપોઝિશન લઈ શકો, ઓબ્જેક્શન લઈ શકો, એના ઉપર જે બી લીગલ એક્સેસ લઈ શકો. ઓકે. એટલે મેઇન જે આમાં પેરામીટર છે ટ્રેડમાર્ક સર્ચ છે, 80% ડિફાઇન્ડ ટ્રેડમાર્ક સર્ચ થી જ આમાં બધું Yes. થતું હોય છે. સાહેબ, હવે ફોર એક્ઝામ્પલ આપણે XYZ છે અને XYZ છે, બંને પર્સનના ટ્રેડમાર્ક રજિસ્ટ્રેશન એને કરવા છે, બંનેના કોઈ બિઝનેસ રિલેશન છે જ નહીં, તો શું એને અપ્રુવલ મળી શકશે? ટ્રેડમાર્કની જે આખી સિસ્ટમ છે ક્લાસિફિકેશન ઉપર ડિપેન્ડ છે, કે તમે કોઈ ફૂડ બિઝનેસ કરો છો, દાખલા તરીકે તમે વેફર બનાવો છો, નમકીન બનાવો છો કંઈક, ઓકે. તો એ ક્લાસ 29 ને 30 માં આવતા હોય છે. ઓકે. હવે તમે XYZ નામ છે ક્લાસ 29 30 માં અપ્લાય કરે છે એક પર્સન ને, બીજા કોઈ પર્સન જે સોફ્ટવેર બનાવે છે દાખલા તરીકે, ઓકે. તો એનો ક્લાસ અલગ છે, સર્વિસ Yes, ક્લાસમાં આવી જાય, 42 માં આવી જાય. તો
ટ્રેડમાર્ક નો કાયદો એવું કહે છે, આઈપી નો જે કાયદો છે એવું કહે છે કે તમે જે ક્લાસમાં એપ્લિકેશન કરેલી છે અને એ ક્લાસમાં તમારી એપ્લિકેશન પ્રોસીડ થાય, તમને રજીસ્ટ્રેશન મળે, તો એ જે તમને રાઇટ મળે છે ઓકે એ પર્ટિક્યુલર એ ક્લાસના જ મળે છે. તમે ક્લાસ Okay. 29 માં એપ્લિકેશન કરેલ છે તો તમને એ રાઇટ મળશે, એ ક્લાસ 29 માં જ મળશે. તમે ક્લાસ 30 માં એપ્લિકેશન કરી છે તો 30 ના જ તમને રાઇટ મળશે, યસ યસ તમને 42 ના રાઇટ નહીં મળે. ઓકે એટલા માટે તમે ઘણી વખત એવું જોતા હશો કે બે અલગ અલગ બિઝનેસમેન હોય પણ અલગ અલગ ક્લાસમાં અલગ અલગ બિઝનેસ લાઈન અલગ અલગ હોય, યસ તો સેમ નેમ હોઈ શકે છે. હવે એવા કિસ્સામાં ઘણી વખત એવું હોય કે નમકીન છે આપણે ગ્રોસરી શોપ ઉપર મળે અથવા યસ શોપિંગ મોલ ઉપર મળે, ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર મળતું હોય. એક બીજો કન્સેપ્શન એવું હોય છે કે જે આપણો ઇન્ડિયન લો છે એમાં આપણને એવી પ્રોવિઝન્સનો બેનિફિટ મળે છે કે નમકીન છે એ કરિયાણાની દુકાન ઉપર ગ્રોસરી શોપ ઉપર મળે છે. યસ હવે શેમ્પુ છે તો એનો ક્લાસ અલગ છે, કોસ્મેટિક આઇટમનો ક્લાસ અલગ Yes. છે. ક્લાસ 3 અને 5 માં મેડિકેટેડ હોય તો એ રીતે ક્લાસ 3 અને 5 માં કોસ્મેટિક આઇટમ ફૂલ થતી હોય, બટ મળવાની જગ્યા તો બને નહીં, યસ ગ્રોસરી શોપ છે. યસ કદાચ મેડિકલમાં બી હા, શેમ્પુ હા. મળતું હોય બટ 50% કેસમાં તો એવું પ્રૂવ થાય કે ગ્રોસરી Yes. શોપમાં બંને આઇટમ મળે છે. તો કદાચ જે શેમ્પુની બ્રાન્ડ વાળો હોય એના જેવું નામ નમકીન વાળા યુઝ કરતા હોય, શેમ્પુ વાળા પ્રાયર યુઝર હોય તો એના ઉપર ક્લેમ કરી શકે, ઓપોઝિશન ફાઇલ થઈ શકે, રેક્ટિફિકેશન ફાઇલ થઈ શકે. ઓકે બટ અલ્ટિમેટ પછી જે ઓથોરિટી હોય, હિયરિંગ ઓફિસર હોય કે કોર્ટ હોય, તો એ લોકો ડિસાઈડ કરતા હોય છે કે આ રેક્ટિફિકેશન, ઓપોઝિશન કે કોર્ટ કેસને અલાઉ કરો કે ના કરો. એ કેસ ટુ કેસ જજમેન્ટ આવતા હોય Yes, છે. yes. એ ફિક્સ ક્રાઇટેરિયા ન હોય કે આમ જ થાય, અલગ અલગ કેસ લો હોય એના એ પ્રમાણેના જજમેન્ટ આવતા હોય છે. ટ્રેડમાર્કમાં ટોટલ 45 ક્લાસ હોય છે. ક્લાસ વાઇઝ આપને એપ્લિકેશન કરવાની હોય છે કે આપ નમકીનના બિઝનેસમાં છો તો ક્લાસ 29 30 લાગુ પડે છે. આપ બેવરેજીસ જે છે સોફ્ટ ડ્રિંકના બિઝનેસમાં છો તો ક્લાસ 32 લાગુ પડે છે. એટલે તમે જે બી ક્લાસમાં એપ્લિકેશન કરો છો એ ક્લાસના તમને રાઇટ મળે છે. પ્લસ તમારો ભવિષ્યમાં પ્લાન હોય, અત્યારે તમે નમકીન બનાવો છો, ભવિષ્યમાં તમારો એવો પ્લાન હોય કે તમારે સાબુ બી બનાવવો છે અથવા તમારે કોલ્ડ ડ્રિંક્સ બી બનાવવું છે, તો સાથે સાથે તમારે એ ક્લાસમાં બી પ્રપોઝ ટુ બી યુઝના બેઝ ઉપર એપ્લિકેશન કરવી જોઈએ, તમારો ફ્યુચર પ્લાન હોય તો. કારણ કે અત્યારે કેવો ટ્રેન્ડ છે કે ભાઈ કોઈ પણ મોટા કોર્પોરેટ્સ હોય તો એક લાઇન ઓફ બિઝનેસ એક્ટિવિટી નું હોય, મલ્ટિપલ બિઝનેસ લાઇન યસ યસ બિઝનેસ કરતા હોય એટલા માટે. સાહેબ હવે તમારી પાસે એક ટ્રેડમાર્કની એક સ્ટાર્ટિંગ થી એન્ડ સુધીની એક પ્રોસેસ જાણવી છે. ટ્રેડમાર્કની જે પ્રોસેસ હોય છે, સૌથી પહેલા તો કોઈ વ્યક્તિને કોઈ બ્રાન્ડ રજીસ્ટર્ડ કરાવી છે તો પહેલું સ્ટેપ હોય છે એની ટ્રેડમાર્ક સર્ચ લેવાની હોય. જે પર્ટિક્યુલર નો ક્લાસ હોય એમાં સર્ચ લેવાની હોય. કોમન જે ક્લાસ 35 હોય કે જેમાં રિટેલ, હોલસેલ, બિઝનેસ અને ટ્રેડ જેવી એક્ટિવિટી હોય, પ્રમોશનલ એક્ટિવિટી થતી હોય, તો જે લાગુ પડતો ક્લાસ હોય ઇન એડિશન ટુ ધેટ ક્લાસ 35 માં આપણે ટ્રેડમાર્ક સર્ચ લેવી પડે કે તમારા જેવું નામ કોઈનું છે કે નહીં. ઓકે જો આપણા જેવા કોઈના રિઝમલિંગ નામ આવતા હોય તો એમાં આપણને આઈડિયા આવે કે આ રિઝમલિંગ નામ છે. પછી એમાં ચેક કરવું પડે કે પેલા એ લોકો યુઝ કરે છે કે પેલા આપણે યુઝ કરીએ છીએ. જો આપણાથી પેલા એ લોકો એ નામ યુઝ કરતા હોય તો અમે અથવા કોઈ બી એવું રિકમેન્ડ કરતા હોય કે આપણે એપ્લિકેશન ન કરાય, ફ્યુચરમાં લિટિગેશન આવી શકે છે. પણ પ્રાયોર યુઝર આપણે હોય તો આપણે એપ્લિકેશન કરી શકીએ, કારણ કે ઇન્ડિયામાં પ્રાયોર યુઝર ઉપર ટ્રેડમાર્કના બધા રાઇટ્સ ને ક્લેમ મળે છે. યસ પહેલું સ્ટેપ થાય સર્ચ લેવી. બીજું જે સ્ટેપ થાય એવી થાય કે ટ્રેડમાર્કની એપ્લિકેશન માટે બધો ડેટા રેડી થાય. પ્રપોઝ ટુ યુઝ હોય તો બેઝિક કેવાયસી ડોક્યુમેન્ટેશન હોય, વિથ યુઝર ડેટ હોય તો એના સેલ્સ બિલ, પ્રમોશનલ એક્ટિવિટી આપણે જે અગાઉ વાત Yes, કરી yes. લઈએ. એના બેઝ ઉપરથી ટ્રેડમાર્ક એપ્લિકેશન ફાઇલ થાય. ટ્રેડમાર્ક એપ્લિકેશન ફાઇલ થાય રજિસ્ટ્રીમાં. ઓનલાઈન પ્રોસેસ છે અત્યારે રજિસ્ટ્રીની, ફિઝિકલ બી ઓપ્શન છે, હવે બધા ઓનલાઈન ઓપ્શન છે એટલે ઓનલાઈન જ Yes, ફાઇલ yes. કરે છે. એપ્લિકેશન ફાઇલ થાય પછી રજિસ્ટ્રી એના ફોર્માલિટી ચેક પાસ માં નાખે. ફોર્માલિટી ચેક પાસ નું સ્ટેટસ આવે કે ભાઈ ફોર્માલિટી ચેક નું સ્ટેટસ આવે. એ લોકો ચેક કરે કે ક્લેરિકલ આમાં કઈ મિસ્ટેક નથી ને. યસ આપણે સાદી ભાષામાં વાત કરીએ તો લોકો ક્લેરિકલ બીજી કઈ એરર નથી એ ચેક કરે, એને ઓકે લાગે. પછી માર્ક ફોર એક્ઝામ થાય કે ઓફિસર કે હિયરિંગ જે ઓફિસર હોય એને એવું લાગે કે ભાઈ આ એપ્લિકેશનમાં કઈ ઓબ્જેક્શન નથી તો એ ડાયરેક્ટ એક્સેપ્ટ કરે છે. ઓકે એમને એવું લાગે કે આમાં મારે કઈ ક્વેશ્ચન છે અથવા ઓબ્જેક્શન છે તો એ લોકો એક્ઝામિનેશન રિપોર્ટ ઇસ્યુ કરે. એમાં તમારા જેવા ભળતા નામ હોય એ આવે, અથવા એમને એમ લાગે કે ભાઈ આ નામ અમને અપ્લાય કર્યું છે ટ્રેડમાર્કના કાયદા મુજબ, મળવા પાત્ર જ નથી, તો એ જે બી કાયદાની કલમો હોય એ લખે એમાં કે ભાઈ આ કાયદાની કલમ મુજબ તમને મળવા પાત્ર નામ નથી આ. તો એક્ઝામિનેશન રિપોર્ટ આવે એના 30 દિવસમાં આપણે એનો રિપ્લાય કરવાનો, આપણે જસ્ટિફિકેશન આપવાના હોય. યસ આપણી પાસે કઈ સપોર્ટિંગ કેસ લો હોય તો એ આપવાના હોય. હવે એ એક્ઝામિનેશન રિપોર્ટ એ લોકો ચેક કરે પછી જો એમને લાગે છે કે ભાઈ આ માર્ક હવે મારે એક્સેપ્ટ કરવો જોઈએ તો એ લોકો એક્સેપ્ટ કરે છે. અને છતાં પણ એક્ઝામિનેશન રિપોર્ટના રિપ્લાય પછી બી એમને ક્લેરિટી નથી મળતી તો એમને લાગે છે કે હજી એમાં ફર્ધર ક્લેરિફિકેશન જોઈએ છે તો એની હિયરિંગ આવે.
ઓકે હિયરિંગમાં બી બંને ઓપ્શન હોય છે, ફિઝિકલ અને ઓનલાઈન. પણ હવે ઓલમોસ્ટ ઓનલાઈન ઓપ્શનથી જ બધું થાય છે. યસ યસ ઓનલાઈન એની હિયરિંગ આવે, હિયરિંગ ઓફિસર હોય, એ હિયરિંગ થતા પહેલા આપણે આપણા જે બી કંઈ ફર્ધર એક્ઝામિનેશન રિપોર્ટના રિપ્લાય આપ્યા પછી ફર્ધર આપણા કંઈ ક્લેરિફિકેશન હોય, જસ્ટિફિકેશન હોય, આપણે આપી શકીએ. એના ડોક્યુમેન્ટ્સ બનાવીને આપણે અપલોડ કરવાના હોય છે ટ્રેડમાર્કની સાઇટમાં. એ હિયરિંગના ટાઈમ ઉપર એ બધું ડિસ્કશન થાય હિયરિંગ ઓફિસર સાથે. પણ જો ત્યાં હિયરિંગ ઓફિસરને એવું લાગે છે કે ભાઈ આ આગળ વધવા જેવું છે આમાં, યસ તો એ લોકો એક્સેપ્ટ કરે છે. એ એક્સેપ્ટ થઈ જાય માર્ક પછી 4 મહિના માટે પબ્લિક ગેઝેટમાં એડવર્ટાઇઝ કરવામાં આવે છે. ઓકે એક્સેપ્ટ પછીનું સ્ટેજ આવે છે એડવર્ટાઇઝમેન્ટ. એ 4 મહિનામાં પબ્લિક ગેઝેટમાં ટ્રેડમાર્કની એપ્લિકેશન આપની એડવર્ટાઇઝ થાય છે. એ ગેઝેટ એવરી વીક ત્યાં અપલોડ થતું હોય ટ્રેડમાર્ક રજિસ્ટ્રીની સાઇટમાં. કોઈ પણ વ્યક્તિ ઇન્ડિયામાંથી અથવા આઉટ ઓફ ઇન્ડિયામાંથી એ ગેઝેટ જોઈ શકે. યસ એ 120 દિવસનો ટાઈમ પીરિયડ હોય. એ 120 દિવસના ટાઈમ પીરિયડમાં આપનું પહેલું સ્ટેપ ક્લિયર થઈ ગયું કે રજિસ્ટ્રીના આપના માર્કમાં કાંઈ ઓબ્જેક્શન નથી, બટ કોઈ થર્ડ પાર્ટી છે એને આપના જે બી કઈ ટ્રેડમાર્કની એપ્લિકેશન છે એમાં કઈ ઇશ્યુ હોય, એને ઓબ્જેક્શન હોય, તો એ લોકો ઓપોઝિશન ફાઇલ કરી શકે. ઓકે તો અહીંથી એક નવી પાછી પ્રોસેસ ચાલુ થાય છે. એક પ્રોસેસ આપની ગવર્મેન્ટના એન્ડ વાળી પૂરી થઈ ગઈ, Yes, ગવર્મેન્ટ એક્સેપ્ટ કરી લીધું. યસ હવે આ જે ઓપોઝિશન વાળી પ્રોસેસ છે એ લોકો માટે સમજવી બહુ જરૂરી છે. કારણ કે ટ્રેડમાર્કમાં એવું નથી કે ગવર્મેન્ટ ઓફિસરે અથવા રજિસ્ટ્રીએ તમારો ટ્રેડમાર્ક એક્સેપ્ટ કરી લીધો પછી મેટર ત્યાં ક્લોઝ થઈ ગઈ. પછી અગેન સેકન્ડ સ્ટેજ આવે છે ઓપોઝિશન. Yes. એ 120 ડેઝમાં કોઈ ઓપોઝિશન ફાઇલ નથી કરતું આપના માર્ક ઉપર, તો આપનું ટ્રેડમાર્ક રજિસ્ટ્રેશન માટે ફર્ધર પ્રોસીડ થાય છે ઓકે અને રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ ઇશ્યુ થાય છે. પણ એ 120 ડેઝમાં કોઈ એ માર્ક ઉપર ઓપોઝિશન ફાઇલ કરે છે. સે ફોર એક્ઝામ્પલ કોઈ કંપની છે કે જેનું નામ ગોપાલા છે, બરાબર. તો દાખલા તરીકે મારા ક્લાયન્ટ છે ગોપાલ સ્નેક્સ, બરાબર. તો એના એજન્ટ બી જોતા હોય, ટ્રેડમાર્કનું જે કામ કરતા હોય એજન્ટ જોતા હોય, એડવોકેટ જોતા હોય, તો કંપનીનો સ્ટાફ બી જોતો Yes, હોય, yes. ઓનર ડિરેક્ટર બધા આવે, આમાં બધા અવેર હોય, એટલે બધા Yes. જોતા હોય. મને એવું લાગે છે કે આ ગોપાલા નામ કોઈ એપ્લાય કર્યું છે તો મારે એમાં ઓપોઝિશન લેવું જોઈએ, તો અમે એમાં ઓપોઝિશન લઈએ. ઓકે એ ઓપોઝિશન લઈએ પછી પાછી એવું હોય કે એને પાછો એક કાઉન્ટર સ્ટેટમેન્ટ આપવાનો ચાન્સ મળે છે કે Yes, ભાઈ yes. ઓપોઝિશનની સામે પોતાનું ક્લેરિફિકેશન આપી શકે. એ કાઉન્ટર સ્ટેટમેન્ટ આપે. પછી એ કાઉન્ટર સ્ટેટમેન્ટના બેઝ ઉપરથી આપણે આપણા એવિડન્સ ફાઇલ કરવાના હોય. પછી અગેન એના એવિડન્સ ફાઇલ Yes. કરવાનો હોય. એટલે એ એવિડન્સ વાળી જર્ની ચાલતી રહે. એમાં લિમિટેશન હોય કે 60 ડેઝમાં એવિડન્સ ફાઇલ કરવાના. એ પ્રોસેસ પતે ને પછી બી એમાં ઓપોઝિશન હિયરિંગ આવતી હોય છે કે હિયરિંગ ઓફિસર બંને પાર્ટીને બોલાવે Yes. ઓનલાઈન અથવા ફિઝિકલ મોડમાં. અગેન Okay. પાછું એમાં બંને પાર્ટીના જે બી કઈ સબમિશનની સાંભળે. પછી હિયરિંગ ઓફિસરને પ્રોપર લાગે તો એ જે બી કોઈની ફેવર ઓર્ડર આવતો એ પાસ કરે. માનો કે કોઈએ ગોપાલા નામની એપ્લિકેશન કરેલી હતી અને ગોપાલની ફેવરમાં ઓર્ડર આવ્યો છે, તો એ ગોપાલાની એપ્લિકેશન રિજેક્ટ થઈ જાય ત્યાંથી. ઓકે આ આખી પ્રોસેસ હોય ટ્રેડમાર્કની. જનરલી આ પ્રોસેસનો જે ટાઈમ છે એ કે ડિફાઇન્ડ જ નથી એક્ટમાં, પણ 1 થી 1.5 વર્ષ જેવો ટાઈમ લાગતો હોય છે. ઓકે રજિસ્ટ્રીમાં ઘણા બધા ઇમ્પ્રુવમેન્ટ કરતી હોય છે ટાઈમ કેમ ઓછું કરી શકાય એ માટે. બટ એ ટેકનોલોજીકલ અપડેટ આવતા ધીમે ધીમે ટાઈમ લાગતો હોય છે. એટલે કોઈ ડિફાઇન્ડ ટાઈમ પિરિયડ નથી. કેટલી વખત એ 6 મહિનામાં બી થઈ જતો હોય છે, કેટલી વખત 1.5 વર્ષ બી લાગતું હોય છે. એટલે ડિફાઇન્ડ ટાઈમ પિરિયડ ક્યાંય એક્ટમાં લખેલો નથી. Okay. હા, જે 120 ડેઝનો ટાઈમ પિરિયડ છે ડિફાઇન્ડ એક્ટ છે. Yes. એ સિવાય કોઈ ડિફાઇન્ડ ટાઈમ પિરિયડ નથી. ઓકે સર, હવે આપણે જે ઓપોઝિશન તમે વાત કરી તો એ તમે ગ્રાન્ટ પહેલાની કીધી, આફ્ટર ગ્રાન્ટ આફ્ટર 1 or 2 યર કોઈ ઓપોઝિશન લઈ શકે છે? જો શબ્દ છે ને ત્યાં ફરી જાય છે મૌલિકભાઈ. ઓપોઝિશન છે એ જ્યારે તમારો ટ્રેડમાર્ક ગેઝેટમાં પબ્લિશ થયો હોય 120 ડેઝ માટે કોઈને ઓબ્જેક્શન હોય, એ એપ્લિકેશન ફાઇલ કરે એને કહેવાય ઓપોઝિશન. ઓકે હવે આપનો ટ્રેડમાર્ક રજિસ્ટર્ડ થઈ ગયો છે, કોઈનું ઓબ્જેક્શન નથી આવેલું, ઓપોઝિશન નથી આવેલું, ઓકે એટલે આપનું ટ્રેડમાર્કના રજિસ્ટરમાં એન્ટ્રી થઈ જાય કે આપણો Yes. ટ્રેડમાર્ક રજિસ્ટર્ડ થઈ ગયો છે, સર્ટિફિકેટ આવી જાય, ઓનલાઈન અપલોડ બી થઈ જાય કે ભાઈ આ રજિસ્ટર્ડ થઈ ગયું છે, સર્ટિફિકેટ બી લોકો જોઈ શકે. બની શકે કે કોઈ થર્ડ પાર્ટી છે એના ધ્યાનમાં ઓપોઝિશન ટાઈમ પિરિયડમાં ન આવ્યું હોય, યસ યસ તો એક્ટમાં એવી બી પ્રોવિઝન છે કોઈ પણ માર્ક રજિસ્ટર્ડ થઈ ગયા પછી તમારે એમાં કાંઈ ઓબ્જેક્શન રેઝ કરવા હોય અથવા તમને એમાં કઈ ઇશ્યુ હોય તો તમે રેક્ટિફિકેશન ફાઇલ કરી શકો. ઓકે રજિસ્ટર્ડ માર્ક ઉપર કોઈને ઓબ્જેક્શન ફાઇલ કરવા હોય તેને રેક્ટિફિકેશન કહેવાય. રેક્ટિફિકેશનમાં બી સેમ પ્રોસેસ હોય. તમારા રજિસ્ટ્રેશનના રાઇટ કન્ટિન્યુ રહેશે. રેક્ટિફિકેશન ફાઇલ થયું એટલે એવું નહીં હોય કે રજિસ્ટ્રેશનના રાઇટ ચાલ્યા જશે. ઓકે રજિસ્ટ્રેશનના રાઇટ ઓનગોઈંગ કન્ટિન્યુ રહેશે. પણ એ રેક્ટિફિકેશન ફાઇલ કરે પછી અગેન આપણે એનું કાઉન્ટર સ્ટેટમેન્ટ ફાઇલ કરવાનું, અગેન એવિડન્સ ફાઇલ કરે, ઓનગોઈંગ જનરેશન, પાછી એની હિયરિંગ આવશે. ઓકે એટલે ટ્રેડમાર્કમાં રજિસ્ટ્રેશનથી તમારી કોઈ કોપી નહીં કરી શકે એવું નથી. ઓકે ટ્રેડમાર્ક રજિસ્ટર્ડ થઈ ગયા પછી કોપી ન થઈ શકે એવું કંઈ પણ નથી.
ટ્રેડમાર્ક રજીસ્ટ્રેશન થી તમને તમારી કોઈ કોપી કરે છે તો એની ઉપર લીગલ રાઇટ્સ લેવાના એક્શન મળે છે. ઓકે સાહેબ, ટ્રેડમાર્ક કર્યા પહેલા કોઈ આપણી બ્રાન્ડ લોન્ચ કરવી છે તો એ કેટલી મોટી મિસ્ટેક કહી શકાય? એ બહુ જ મોટી મિસ્ટેક ગણી શકે મૌલિકભાઈ. આપ આપની બ્રાન્ડ લોન્ચ કરી દો તો આજ સોશિયલ મીડિયાનો ટાઈમ છે. યસ, તો તમારી બ્રાન્ડ હિટ થઈ જાય તો એ બહુ ઝડપથી વાયરલ થઈ જાય છે, Yes, લોકો ને બ્રાન્ડને ઓળખતા થઈ જાય છે. તેમાં બે મુદ્દા આપણે ઇન્ક્લુડ કરી શકીએ કે આપે આપની બ્રાન્ડની એપ્લિકેશન કે ટ્રેડમાર્કની એપ્લિકેશન નથી કરેલી, પણ આપની બ્રાન્ડ હિટ થઈ ગઈ છે તો એનો કોઈ ગેરલાભ લેવા માટે યસ, પોતે બ્રાન્ડની એપ્લિકેશન માટે રજીસ્ટ્રેશન કરાવી શકે છે, એપ્લાય કરાવી શકે છે. યસ, અને એ એપ્લિકેશન કર્યા પછી કદાચ એમને રજીસ્ટ્રેશન બી મળી જાય, આપણે અવેર ન હોય તો એમને રજીસ્ટ્રેશન બી મળી જાય કદાચ યસ, કે આવી કોઈ એપ્લિકેશન થઈ રહી છે તો એ રજીસ્ટ્રેશન મળી જાય તો રિવર્સ આવે કે ભાઈ તમે અમારું બ્રાન્ડ નેમ યુઝ કરો છો તો તમારે બંધ કરવું જોઈએ. યસ, કે એકચ્યુઅલ જે બ્રાન્ડ ઓનર છે એને રજીસ્ટ્રેશન નથી લીધેલું તો જેને રજીસ્ટ્રેશન મળેલું છે એ એકચ્યુઅલ બ્રાન્ડ ઓનરને એનો બિઝનેસ કે બ્રાન્ડને બંધ કરવા માટે પૂરું કમ્પલ્સન આપી શકે છે, એના ઉપર લીગલ એક્શન બી લઈ શકે છે. ને બીજી જે વાત છે કે તમે બ્રાન્ડ લોન્ચ કરો છો, બિઝનેસ ટ્રેડમાર્કની એપ્લિકેશન કર્યા પહેલા તો ઘણી વખત કેવું થાય કે તમે ટ્રેડમાર્કની સર્ચ પ્રોપર ન લીધેલી હોય અને કોઈ બીજા મોટી કંપની છે એના જેવું ભળતું નામ બાય મિસ્ટેક, ઇન્ટેન્શન ન હોય પણ યસ, બાય મિસ્ટેક તમારાથી રખાઈ ગયું હોય, કારણ કે તમને ટ્રેડમાર્કની સર્ચ જ નથી લીધી એટલે તમને આઈડિયા નથી. યસ, બાય મિસ્ટેક તમારાથી કોઈ બીજી મોટી કંપનીનું નામ રખાઈ ગયું હોય, એના જેવું ભળતું નામ રખાઈ ગયું, એના જેવો ભળતો લોગો યુઝ થઈ ગયો હોય અને મોટી કંપનીના ધ્યાનમાં જ્યારે એ આવે છે ત્યારે એ લોકો એના ઉપર ઘણી બધી ટાઈપની એક્શન્સ હોય છે બંધ કરાવવા માટે. સીઝ એન્ડ ડિસીઝ નોટિસ હોય છે કે ભાઈ નોટિસ આપીને બંધ કરાવી શકે છે, નોટિસથી નથી પતતું તો કોર્ટ કેસ ફાઇલ થઈ શકે છે. એમાં આપણે જેમ વાત થઈ કે ફાઇનાન્શિયલ પેનલ્ટી છે, જેલની સજા સુધીની બધી જોગવાઈ છે. ઓકે, તો આપ બ્રાન્ડ નેમ બિઝનેસ આપના કોઈ નવા બ્રાન્ડ નેમથી સ્ટાર્ટ કરો છો અને ટ્રેડમાર્ક એપ્લિકેશન નથી કરતા પહેલા તો આવા રિઝલ્ટ્સ એમાં આવી શકે છે. યસ. સાહેબ, આઈપીઆર માં વેલ્યુએશન નું શું મહત્વ છે? આઈપીઆર ના જે અલગ અલગ પાર્ટ છે, ટ્રેડમાર્ક છે, કોપીરાઇટ છે, ડિઝાઇન છે, પેટર્ન છે, જીઆઈ છે. હવે બે રીતે ટ્રેડમાર્કમાં વેલ્યુએશનનું મહત્વ હોય છે કે તમારી પાસે કોઈ રજિસ્ટર્ડ ટ્રેડમાર્ક છે અથવા અનરજિસ્ટર્ડ ટ્રેડમાર્ક છે પણ ગુડવિલ સારી તમે અર્ન કરેલી છે. ઓકે, આપણે અત્યારે રજિસ્ટર્ડ ટ્રેડમાર્કની વાત કરીએ તો તમારી પાસે કોઈ રજિસ્ટર્ડ ટ્રેડમાર્ક છે એ તમારે કોઈ થર્ડ પાર્ટીને સેલ કરવો છે. ઓકે, તમે બિઝનેસ કદાચ મૂવ ઓન કરી દીધો છે, તમારે બ્રાન્ડ નેમ છે એ કોઈને સેલ કરવી છે ઓકે, તો તમને એક તો ગવર્મેન્ટ કોસ્ટ લાગેલી હોય, ગવર્મેન્ટ Yes. ફીસ લાગેલી હોય, કોઈ પ્રોફેશનલની કોસ્ટ લાગેલી હોય, પ્લસ એ ટ્રેડમાર્કનું નામ કદાચ એવું હોય કે એ લોકોને ઇઝીલી યાદ રહી જાય એવું હોય, એ નામ તાત્કાલિક કદાચ હિટ થઈ જાય એવું યસ, હોય, યસ, અથવા તમે થોડો ટાઈમ સુધી એ બિઝનેસ ચલાવેલો છે ને એ નામથી ચલાવેલો એની ગુડવિલ જનરેટ થઈ હોય, તો જેમ કોઈ આપણે પ્રોપર્ટી હોય એની જેમ માર્કેટ વેલ્યુ નક્કી કરતા હોય એમ યસ, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટમાં બી જે બી કોઈ કમ્પોનેન્ટ છે, ટ્રેડમાર્ક છે, પેટર્ન છે, ડિઝાઇન, એની બી એક માર્કેટ વેલ્યુ નક્કી થાય, એનું વેલ્યુએશન થાય. એના ઘણા બધા પેરામીટર હોય કે બ્રાન્ડ કઈ રીતે યુઝ થાય છે, એ બ્રાન્ડ કેટલા ટાઈમથી રજિસ્ટર્ડ છે, એ બ્રાન્ડથી સેલ્સ કેટલું થયું છે કંપનીનું, ઓકે, એ બ્રાન્ડનું પ્રમોશન કેટલું થયેલું છે. આ ટ્રેડમાર્કની વાત થઈ રીતે પેટન્ટ છે તો પેટન્ટમાં ઇનોવેશન કેટલું છે, એ ઇનોવેશનથી કદાચ કોમર્શિયલ યુઝ એ ઇનોવેશનનો કેટલો કરી શકાય એમ છે. એ રીતે કોપીરાઇટ ડિઝાઇનમાં બી સેમ ફોર્મ્યુલા લાગુ પડે છે. ઓકે, એટલે ટ્રેડમાર્કમાં વેલ્યુએશન એક ઓનરશિપ જ્યારે આપણે ટ્રાન્સફર કરવી હોય ત્યારે અગત્યનું છે. બીજું હાલના ટાઈમમાં તમે જોતા હશો કે ભાઈ સો એન્ડ સો સ્ટાર્ટઅપે આટલું ફંડ રેઝ કર્યું, સો એન્ડ સો સ્ટાર્ટઅપે આટલું ફંડ રેઝ કર્યા પછી આઈપીઓ માં ગયા. હવે આપણી બેલેન્સ શીટ છે એમાં જેમ આપણી ફિઝિકલ અસેટ છે કોઈ, એ જ Yes. રીતે બેલેન્સ શીટનો જ એક પાર્ટ છે આઈપીઆર, ટ્રેડમાર્ક, Okay. કોપીરાઇટ, ડિઝાઇન એ બેલેન્સ શીટનો જ પાર્ટ છે. હવે તમે કોઈ સ્ટાર્ટઅપ છો ને તમારે ફંડ રેઝ કરવું છે, આપણે અગાઉ જ જેમ વાત થઈ કે સ્ટાર્ટઅપનો મતલબ જ ઇનોવેશન છે, આઈડિયા છે. યસ, એ ઇનોવેશન આઈડિયા પ્રોટેક્ટેડ હોવું જરૂરી છે. તો એને ટ્રેડમાર્ક, કોપીરાઇટ, ડિઝાઇન, પેટર્ન વોટેવર જે કરાવેલું હશે એ જ્યારે ફંડ રેઝિંગ માટે જાય છે, કોઈ મોટા ઇન્વેસ્ટર પાસે જાય છે તો એ આઈડિયા જો પ્રોટેક્ટેડ નહીં હોય તો ઇન્વેસ્ટર શું કામ એમાં પૈસા રોકે, યસ, કદાચ એ બીજા કોઈ કોપી કરી નાખે અથવા આ સ્ટાર્ટઅપને કઈ નોટિસ આવે એટલે બંધ કરવું પડે. તો એવા સ્ટાર્ટઅપમાં ઇન્વેસ્ટર બી પૈસા રોકવામાં અચકાતા હોય છે. યસ, યસ, એટલા માટે જ્યારે ફંડ રેઝિંગ થાય છે ને સ્ટાર્ટઅપ પાસે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રજિસ્ટર્ડ હોય, પેટન્ટ એમાં બહુ અગત્યનો ભાગ ભજવતું હોય છે. પેટન્ટ કોઈ સારી રજિસ્ટર્ડ હોય એની પાસે કે જે ફર્ધર પેટન્ટ સેલ કરે, કદાચ બિઝનેસ નથી કરતા પણ પેટન્ટ સેલ કરે તો બી ફાયદો થાય છે. તો એવા કેસમાં પેટન્ટની બી માર્કેટ વેલ્યુ નક્કી થતી હોય કે આ પેટન્ટથી આપ ભવિષ્યમાં કેટલો બિઝનેસ કરી શકો એમ છો, કેટલું સેલ્સ કરી શકો એમ છો. તો આ બધા ફેક્ટર છે જેના લીધે આઈપીઆરમાં વેલ્યુએશન બહુ જ મહત્વ રહેલું છે. ઓકે. સાહેબ, હવે ફોર એક્ઝામ્પલ કોઈ મોટી કંપની અથવા એફએમસીજી કંપની તમારી પાસે આવે છે,
તો એને આઈપી પ્રોટેક્ટ કરવા માટે તમે કઈ રીતના એને સિક્વન્સમાં સમજાવો છો? ઓકે, સે ફોર એક્ઝામ્પલ કોઈ નમકીનનું પેકેટ છે, વેફર્સનું પેકેટ છે કે નમકીનનું પેકેટ છે, અથવા પાણીની બોટલ છે દાખલા તરીકે, અથવા કોઈ કોલ્ડ ડ્રિંક્સની બોટલ છે, તેમાં ઘણા બધા આઈપી એસોસિએટેડ હોય. કોઈ બોટલ હશે પાણીની અથવા કોલ્ડ ડ્રિંક્સની બોટલ હશે, કદાચ કોઈ એનું ટ્રેડમાર્ક, કોપીરાઇટ, ડિઝાઇન કે કોઈ પણ આઈપી માટે આવે છે અથવા એ બિઝનેસમાં જવા માંગે છે, તો સૌથી પહેલા એનું જે નામ છે, બ્રાન્ડ નેમ છે, એની ટ્રેડમાર્ક સર્ચ લઈએ. એનું જે ડિઝાઇનિંગ છે એ કદાચ કોઈ બીજા જેવું આવે છે નથી આવતું, આપણે ચેક કરીએ. એ પ્રોપર હોય તો આપણે સૌથી પહેલા ટ્રેડમાર્કમાં લોગોની એપ્લિકેશન થઈ શકે. ફૂલ પ્રોટેક્શન માટેની વાત છે. ઓકે, ટ્રેડમાર્કમાં લોગોની એપ્લિકેશન થઈ શકે. પછી જે શબ્દ છે એ શબ્દો માટે વર્ડમાર્કની એપ્લિકેશન થઈ શકે, શબ્દ ઉપર એક્સક્લુઝિવ રાઇટ માટે. પછી જે આર્ટિસ્ટિક વર્ક હોય લોગોનું, અથવા આખું જે પેકેટ હોય, પેકેજિંગ હોય, લોગોનું બી આર્ટિસ્ટિક વર્ક કોપીરાઇટ થઈ શકે, ને જે પેકેજિંગ હોય આખું એનું બી આર્ટિસ્ટિક વર્ક કોપીરાઇટ થઈ શકે. પછી કઈ યુનિક ડિઝાઇન હોય પેકેટની, તો એ ડિઝાઇન માટે એપ્લિકેશન કરી શકાય આપણે. માનો કે પાણીની બોટલ છે અથવા સોફ્ટ ડ્રિંકની બોટલ છે, તો એની ડિઝાઇનનો જે શેપ હોય, બોટલનો શેપ હોય, એનું ડિઝાઇન રજિસ્ટ્રેશન થઈ શકે. એના પછી કદાચ એવી કોઈ ફોર્મ્યુલા છે એમની પાસે, અથવા કઈ ટેકનોલોજી યુઝ કરી છે એવી, તો પેટન્ટ માટે બી જઈ શકે. તો આ રીતે કોઈ મોટી કંપની હોય અથવા કોઈ પણ સ્ટાર્ટઅપ બી હોય કે જે આઈપી માટે અવેર હોય, તો ફૂલ ફ્લેજ જે બી આઈપી એમને એપ્લિકેબલ થાય છે એ બધા ક્લાસમાં ટ્રેડમાર્ક પ્લસ કોપીરાઇટ, ડિઝાઇન, પેટર્ન, એ બધી એપ્લિકેશન માટે આપણે પ્રોસીડ કરવું જોઈએ ફૂલ ફ્લેજ પ્રોટેક્શન માટે. ઓકે. હવે સર તમારી પાસેથી થોડાક રિયલ લાઈફના આપણે એક્ઝામ્પલ સમજવા છે. હવે ફોર એક્ઝામ્પલ આપણે જ અહીંયા જોઈએ કે એક વોટર બોટલની કંપની છે, એનું નામ છે ઘણા ખરા બીજી અધર કંપની યુઝ કરતી હોય છે, તો એને જે મેઇન કંપની છે એ પ્રોટેક્ટ કઈ રીતના કરી શકે? બહુ જ સરસ આપનો ક્વેશ્ચન છે મૌલિકભાઈ. આપણે જે અત્યારે વાત કરી પ્રોસેસની બધી વાત કરી, પણ હવે જે આપણે વાત છે લિટિગેશનની, જે બહુ ઇન્ટરેસ્ટિંગ હોય છે અને લોકો એ જાણવા બી માંગતા હોય છે, કારણ કે કદાચ એમની બ્રાન્ડની કોઈ બીજા કોપી કરતા હોય તો એ શું કઈ રીતે પ્રોટેક્શન લઈ શકે, અથવા એવું બી બની શકે પોતે કોઈ બીજાની કોપી કરવા માંગતા હોય તો બી જાણે કે ઘણી વખત એવું બી બનતું હોય કે ભાઈ હું આની કોપી કરું છું, ખબર જ છે કોપી કરું છું, છેલ્લે મારું રિઝલ્ટ આમાં શું આવે અમને જણાવો. અમારે કોપી કરવી છે, બિઝનેસ કરો, છેલ્લું રિઝલ્ટ શું હશે, એવા બી ઘણી વખત તમારી પાસે અટપટા ક્વેશ્ચન્સ આવતા હોય. તો એમાં જો આપણે વાત કરીએ ને, દાખલા તરીકે આપણે વાત કરી કે એફએમસીજી છે, ફાર્મા છે, એ બધા સેક્ટરમાં બહુ કોપી થતી હોય, કારણ કે લોકોના માઇન્ડમાં છે ને કલર કોમ્બિનેશન ડિઝાઇન હોય. આપણે સિટીમાં તો ચલો વાંધો નથી, જે રૂરલ ઇન્ડિયામાં આપણે જે નાના નાના ગામડામાં જઈએ કે જ્યાં એજ્યુકેશન કદાચ હજી એટલું નથી, અથવા એજ્યુકેશન છે તો બી એ લોકો પેકેજિંગની ડિઝાઇનથી, અથવા પાણીની બોટલની વાત કરીએ આપણે તો પાણીની બોટલની ડિઝાઇનથી, અથવા એની ઉપર જે લેબલનો કલર છે એના ઉપરથી ખરીદી કરતા હોય. એ લોકો અહીંયા જઈને એવું ન કહેતા હોય કે એક્સ કંપનીની તમે વેફરનું પેકેટ આપો, કે આ 100 કંપનીનું પાણી આપે તો એમ જ કે 10 વાળું તમે આ પેકેટ આપો, અથવા 20 વાળી પાણીની બોટલ આપો. તો એની સામે જે કલર કોમ્બિનેશન જે મૂકેલા હોય ને એને કોઈ મોટી કંપની સાથે કનેક્ટ કરી લે, કારણ કે ઘણી બધી નમકીન કંપની હોય કે પાણીની કંપની છે, તો એનું તમે વર્ષોથી ટ્રેન્ડમાં જોવો ને તો એની પેકેજિંગનું ડિઝાઇન સિમિલર ચાલતું હોય. હવે એના જેવું જ પેકેજિંગનું કોઈ બીજું ડિઝાઇન કરે તો લોકો એને કનેક્ટ કરી લે કે આ જ કંપનીનું છે. એ ઉપર નામ વાંચવા માટે ન જતા હોય. નાના ગ્રામીણ ઇન્ડિયા જે આપણું રૂરલ ઇન્ડિયા છે એમાં બધા પ્રશ્ન થતા હોય. તો આમાં આખી અલગ અલગ પ્રોસેસ હોય છે. સે ફોર એક્ઝામ્પલ એક રિયલ લાઈફ એક્ઝામ્પલ આપું છું તમને, કે બિસ્લેરી છે દાખલા તરીકે. ઓકે. તો બિસ્લેરી પોતાની જે પાણીની બોટલની ડિઝાઇન છે એ ડિઝાઇન બી એમને પ્રોટેક્ટ કરેલી છે કે એના જેવી બોટલની ડિઝાઇન બી કોઈ યુઝ ન કરી શકે, એના જેવું કેપ બી કોઈ યુઝ ન કરી શકે, અને એનું જે લેબલ હોય એના જેવું લેબલ બી કોઈ યુઝ ન કરી શકે. એનું કલર કોમ્બિનેશન જે હોય લાઇટ ગ્રીનમાં જેનું કલર કોમ્બિનેશન હોય છે, પ્લસ એના જે પ્લેસમેન્ટ હોય કે બિસ્લરી જે લખ્યું છે એ જગ્યાએ વિથ એડેડ વોટર લખ્યું છે, તો કઈ બી પ્લેસમેન્ટ જે લખેલું છે એ સેમ પ્લેસમેન્ટ બી બીજા કોઈ યુઝ ન કરી શકે. એવા રાઇટ્સ એ લોકો ક્લેમ કરી શકે છે. હવે એક એક્ઝામ્પલ તમને રિયલ લાઈફ એવું આપું છું કે એક વોટર બોટલની કંપની હતી અને શાર્ક ટેન્ક ઇન્ડિયા આપને આઈડિયા હશે કે જેમાં બધા ઇન્વેસ્ટરો હોય ને બધાને ફંડિંગ આપતા હોય. તો એક એક્વાપેયા નામની, કદાચ નામમાં કદાચ મારું કરેક્શન ખોટું ન હોય તો એક્વાપેયા નામની કંપની છે કે જેને શાર્ક ટેન્ક ઇન્ડિયામાં અપ્લાય કર્યું, કદાચ ઇન્વેસ્ટરો એમાં ઇન્ટરેસ્ટ બી બતાવ્યો ને કદાચ ઇન્વેસ્ટમેન્ટ બી કરેલું હશે. તો એ કંપનીની જે પાણીની બોટલની ડિઝાઇન હતી એ સિમિલર ટુ બિસ્લરી હતી. એનું નામ અલગ હતું, એક્વાપેયા અને બિસ્લરી બોથ આર ડિફરન્ટ. બટ એનું જે લેબલ હતું પાણીની બોટલ ઉપર, એ લેબલનું કલર કોમ્બિનેશન બી એ જ શેડમાં હતું અથવા એના નિયર બાય શેડમાં હતું. એની પાણીની બોટલમાં જેવી પ્લેસમેન્ટ હોય બધી જગ્યાએ, જે નામ લખવાના, પ્રાઇસ લખવાના,
એનું એડ્રેસ લખવાના આ બધા જે પ્લેસમેન્ટ હોય પ્લેસમેન્ટ બી સિમિલર હતા. અને આવા તો ઘણા બધી ડુપ્લિકેસી દરેક ફિલ્ડમાં થતી હોય, FMCG માં બી થતી હોય, પાણીમાં બી થતી હોય. તો હવે આ કંપની હાઇલાઇટ થઈ સ્ટાર્ટિંગમાં આવી એટલે યસ ડાયરેક્ટલી જે બી બિસ્લેરીના જે બી કોઈ લીગલ જોતો હોય એના ધ્યાનમાં આવ્યું હોય એટલા માટે એ લાઇમલાઇટમાં આવી ગયા પછી પણ અલગ અલગ જાતની એમાં એક્શન્સ હોય. પણ આ કેસમાં જે થયેલું એ તમને જણાવું છું કે ઇન્ડિયામાં મુંબઈ હાઈકોર્ટ અને દિલ્હી હાઈકોર્ટ બે કોર્ટ એવી છે કે જેમાં આઈપીડી છે, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ડિપાર્ટમેન્ટ, એની અલગ સેપરેટ જજની બેન્ચ હોય કે એમાં આઈપીની મેટર્સ વધારે ચાલતી હોય. ઓકે ગુજરાત હાઈકોર્ટમાં કે બીજી કોઈ કોર્ટમાં આ નથી, મુંબઈ ને દિલ્હીમાં છે. તમે જોશો કે બધા મોટા કોર્પોરેટ છે, રિલાયન્સ છે, ટાટા છે, કોઈ પણ મોટા કોર્પોરેટ હશે જે હજારો કરોડમાં ટર્નઓવર હશે અથવા આઈપીઓ આવી ગયો હશે, તે બધાની કોર્પોરેટ ઓફિસ મુંબઈ હોય અને દિલ્હી છે આપણું કેપિટલ છે. એટલે દિલ્હીમાં બી કોર્પોરેટ ઓફિસ હોવાની બધી શક્યતા વધી જાય. પણ મુંબઈ ને દિલ્હી બે એવી જગ્યા છે જ્યાં સૌથી વધારે કોર્પોરેટ ઓફિસ બધાની હોય. દાખલા તરીકે બિસ્લેરી કોર્પોરેટ ઓફિસ ત્યાં છે એટલે એ લોકોએ શું કર્યું હોય કે ભાઈ મુંબઈ હાઈકોર્ટમાં અપ્રોચ કર્યો એક્સ પાર્ટી ઓર્ડર માટે. ઘણી વખત કેવું થાય કે મારી કોઈ કોપી કરે છે, હું એને નોટિસ આપું છું, એમાં ફાઇનાન્શિયલ ક્લેમ બી માંગતો હોય, જે એડવોકેટની ફીસ થઈ હોય એ બી માંગતો હોય, પણ એ લોકો એવું કહે કે ચલો હવે અમે આવું નહીં કરીએ એટલે મેટર અહીંયા રિઝોલ્વ થઈ જતું હોય. તો નાના મોટા ફાઇનાન્શિયલ ક્લેમથી પૂરું થઈ જતું હોય. પછી પોતાના નામની જગ્યાએ પોતાના ફ્રેન્ડના નામે પાછું વસ્તુ ચાલુ કરે, યસ એના વાઇફના નામે ચાલુ કરે, કોઈ થર્ડ પાર્ટીના નામે ચાલુ કરે. એટલે એ સાયકલ ઓનગોઈંગ હોય. એટલે જે હાયર ઓથોરિટી પર બધા બેઠા હોય એ બી આ બધું જોતા હોય. દરેક વખતે એવું થતું એવું જરૂર નથી, પણ ઘણા કિસ્સામાં આવું થતું હોય. એટલા માટે છે ને ઇન્ડિયામાં એક કન્સેપ્ટ છે એક્સ પાર્ટી ઓર્ડર. ઓકે ઇન્ડિયન કોર્ટમાં કન્સેપ્ટ છે એક્સ પાર્ટી ઓર્ડર. પણ અત્યારે હાલની તકે મુંબઈ અને દિલ્હી હાઈકોર્ટ એક્સ પાર્ટી ઓર્ડર આપે છે. એક્સ પાર્ટી ઓર્ડરમાં કેવું હોય કે આજ તમને એક્ઝામ્પલ સાથે પાછો કનેક્ટ કરાવું છું એટલે લોકો એને સમજી શકે યસ કે બિસ્લેરીએ મુંબઈ હાઈકોર્ટમાં એપ્લિકેશન કરી કે ભાઈ સો એન્ડ સો કંપની છે એ મારી કોપી કરે છે, મારા જેવું ડિઝાઇન વાપરે છે, લેબલ વાપરે છે, કારણ કે એની ડિઝાઇન બી રજિસ્ટર્ડ હોય, યસ એનું લેબલ બી રજિસ્ટર્ડ હોય, એનું કલર કોમ્બિનેશન બી રજિસ્ટર્ડ હોય, એના બધા આઈપી રજિસ્ટર્ડ હોય. કારણ કે મોટી કંપની હંમેશા પોતાના દરેકે દરેક આઈપીને પ્રોટેક્ટ કરવા માટે પૂરેપૂરા એફોર્ટ કરતી હોય છે. હવે એ લોકોએ શું કર્યું કે મુંબઈ હાઈકોર્ટમાં એક્સ પાર્ટી ઓર્ડર માટે અપ્લાય કર્યું. એક્સ પાર્ટી ઓર્ડર એટલે એવું હોય કે જેને કોપી કરી છે એને નોટિસ ન જાય કે ઓકે કોર્ટ સાંભળશે બિસ્લેરીને એકને જ. ને જનરલ કોર્ટમાં જે વર્ષો વીતી જાય છે એવું નથી હોતું. અત્યારે એમાં બી ઘણું ફાસ્ટ ટ્રેક થઈ ગયું આપણે કોર્ટમાં બધું, પણ વર્કલોડના હિસાબે ટાઈમ લાગતો હોય. યસ બટ એક્સ પાર્ટી ઓર્ડરમાં અપફ્રન્ટ 8 દિવસ કે 10 દિવસ કે 12 દિવસમાં હિયરિંગ થઈ જતું હોય છે, પેલું જે હિયરિંગ હોય. હવે એક્સ પાર્ટી ઓર્ડર માટે અપ્લાય કર્યું હોય એટલે એક્સ પાર્ટી ઓર્ડરની પ્રોસેસ એવી હોય કે સામેવાળી પાર્ટીને નોટિસ ન જતી હોય કે આ તમારા ઉપર કેસ ફાઇલ થયો છે. ઇન કેસ જજને એવું લાગે છે કે આપણે નોટિસ આપવી જોઈએ તો એ આપવા માટે ઇન્સિસ્ટ કરતા હોય કે તમે નોટિસ એક વખત આપી જુઓ, ને કોર્ટના એન્ડથી નોટિસ જતી હોય. ઓકે પણ એ ડિપેન્ડ્સ. ઘણા કેસમાં સજેસ્ટ કરે કોર્ટ કે આપણે નોટિસ આપી, બાકી નોટિસ નથી જતી. નોટિસ નથી જતી એટલે સિંગલ પાર્ટીને સાંભળશે. બિસ્લેરી રિયલમાં શું કરશે કે બેની બોટલ કમ્પેર કરશે જજ પાસે કે જો આ મારા જેવી બોટલ છે, મારા જેવી ડિઝાઇન છે, મારા સપોર્ટિંગ ડોક્યુમેન્ટ છે. એના બેઝ ઉપર જજ એક્સ પાર્ટી ઓર્ડર પાસ કરે, એને ઇન્ટ્રીમ ઓર્ડર કહેવાય કે તમે તમારા જેવી આ કોપી કરે છે બરાબર, તો અમે ઓર્ડર તમને આપીએ છીએ કે ભાઈ આ જે કોપી થઈ ન થવી જોઈએ, બટ હવે શું તેની એક્શન શું લેવાની. યસ તો કોર્ટ છે કોર્ટ કમિશનરની અપોઇન્ટમેન્ટ કરે. ઓર્ડર આપી દી બિસ્લેરીની ફેવરમાં એટલે એક્સ પાર્ટી ઓર્ડર આપે. એમાં ઓર્ડરમાં જે બી કોઈ કન્ડિશન હોય લખેલી હોય એમાં કોર્ટ કમિશનરની અપોઇન્ટમેન્ટ થાય, જે કોર્ટના અપોઇન્ટેડ પર્સન હોય. એ કોર્ટ કમિશનરની અપોઇન્ટમેન્ટ થાય. એ કોર્ટ કમિશનર ને પોલીસ પ્રોટેક્શન મળે. કોર્ટ કમિશનર પોલીસ પ્રોટેક્શન લઈ શકે ને જો રિક્વાયર્ડ હોય તો, પણ જનરલી બધા કોર્ટ કમિશનર પોલીસ પ્રોટેક્શન લેતા હોય. હવે માનો કે કોઈ એક ગામમાં ફેક્ટરી છે તો એનું સેલ્સ થાય છે કોઈ વિલેજમાં કે સિટીમાં, તો એ લોકો શું કરશે કે કોર્ટ કમિશનર એક ટાઈમ નક્કી કરશે પોતાની રીતે, એ ટાઈમનું પોલીસ પ્રોટેક્શન લઈ લીધું છે અથવા અપફ્રન્ટ કોર્ટ કમિશનર એટલા રાઈટ છે કે એ જ દિવસે પોલીસ સ્ટેશને જશે. માનો કે 10 વાગે રેડ પાડવા જોઈએ 9:30 પોલીસ સ્ટેશને જશે કે હાઈકોર્ટનો ઓર્ડર છે આવી જશે એક સાથે. હાઈકોર્ટનો ઓર્ડર હોય એટલે અપ્લાય કરવો પડે, કારણ કે અગાઉ જનરલી એ લોકો બહુ 10 દિવસ કે 12 દિવસ પહેલા ઇન્ફોર્મ ન કરતા હોય કે આવી રેડ પડવાની છે. એટલે એક દિવસ અથવા નિયર બાય ટાઈમમાં એ કોર્ટ કમિશનર બધાની સિસ્ટમ અલગ અલગ હોય, બધા પોલીસ સ્ટેશનની સિસ્ટમ અલગ અલગ હોય. એટલે પોલીસનો રોલ આમાં છે પ્રોટેક્શન આપવાનો. કોર્ટ કમિશનર પોલીસ રેડ નથી કરતી. લોકો એવું સમજે કે પોલીસ રેડ કરવા આવી, પણ પોલીસનો રોલ એવો છે કે હાઈકોર્ટનો અપોઇન્ટેડ જે પર્સન છે એનું પ્રોટેક્શન કરવાનું. ત્યાં બીજા કાંઈ ઇસ્યુ ન થાય એના પ્રોટેક્શન માટે આવે છે. એટલે કોર્ટ કમિશનરની અપોઇન્ટમેન્ટ થઈ, પોલીસ પ્રોટેક્શન લીધું, પછી જે કંપનીના રિપ્રેઝેન્ટેટિવ હોય એ આવે સાથે, એની લીગલ ટીમ હોય આખી, એ લોકો ત્યાં જાય. આની પહેલા તમને એક પાછું કનેક્ટ કરાવું કે કોઈ પણ આવી વસ્તુ થઈ હોય પહેલા એની કોઈ પણ કંપનીની અથવા લીગલ ફર્મની ઇન્વેસ્ટિગેશન ટીમ હોય.
કે ભાઈ આ કોપી થાય છે તો એની પ્રોડક્ટની એક વસ્તુ એની પ્રોડક્ટ આપણી પાસે હોવી જોઈએ ફિઝિકલ, કયા કયા એરિયામાં સેલ કરે છે ડેટા આપણી પાસે હોવો જોઈએ. તો ઇન્વેસ્ટિગેશન ટીમ આવું ઇન્વેસ્ટિગેશન કરતી હોય ને પછી પ્રોડક્ટ લઈ આવતી હોય પછી હાઈકોર્ટમાં બધી વસ્તુ બતાવતી હોય. એટલે આના બેઝ ઉપર એ જગ્યા ઉપર જઈને એ લોકો જાય કોર્ટ કમિશનર અને એને એ પાવર્સ હોય કોર્ટના ઓર્ડરમાં લખેલું હોય, કદાચ તાળું તોડવાના બી પાવર્સ હોય કોર્ટના ઓર્ડરમાં લખેલું હોય કે તમે કઈ રીતે એનું પોઝેશન લઈ શકો. ઘણા જજ એવા પાવર્સ આપેલા કે ભાઈ તમે કદાચ બંધ છે જગ્યા તો તમે તાળું તોડી શકો છો, એવા બી પાવર્સ આપેલા હોય. હવે એ જગ્યામાં એન્ટર થાય, એ જગ્યામાં જે બી સિમિલર જેવો ગુડ્સ હોય, સાવ કદાચ અલગ જ વસ્તુ હોય તો એને સીઝ ન કરી શકે. આના જેવું જે સિમિલર હોય એ બધી વસ્તુને સીઝ કરવામાં આવે છે, એની ઇન્વેન્ટરી લેવામાં આવે છે ને એ જ દિવસથી એ જ સમયથી એનું પ્રોડક્શન બી ન કરી શકે, માર્કેટિંગ બી ન કરી શકે અને સેલ્સ બી ન કરી શકે. કદાચ એના ડિસ્ટ્રીબ્યુટર પાસે કે રિટેલમાં કઈ ગુડ્સ પડ્યો તો એ બી સીઝ થઈ શકે અથવા ઇન્ટિમેટ કરી દે તમે હવે યુઝ ન કરતા, સ્ટોક જે હોય સીઝ થાય. એનો સ્ટોક લેવામાં આવે છે, કોર્ટ કમિશનરનો આખો રિપોર્ટ રેડી કરે ને કોર્ટમાં સબમિટ કરે. પછી જેની જગ્યાએ રેડ પડી હોય પછી એને બોલવાનો મોકો આપવામાં આવે છે. પહેલા એક્શન્સ લેવાય જાય પછી એને કઈ પોતાનું જસ્ટિફિકેશન હોય તો એ હાઈકોર્ટમાં પોતાના એડવોકેટ અપોઇન્ટ કરીને કોર્ટમાં અપિયર થઈ શકે છે. પણ આવા કિસ્સામાં જનરલી એવું બનતું હોય છે કે ભાઈ હાઈકોર્ટે પહેલા જે ઓર્ડર આપ્યો હોય એ જ પ્રિવેલ થતું હોય, કારણ કે કોપી તો થઈ હોય દેખાતું હોય. કદાચ હાઈકોર્ટને કઈ મિસરિપ્રેઝન્ટેશન કહ્યું હોય કદાચ એપ્લિકેન્ટના એડવોકેટે તો એમાં કહે કે ભાઈ આવું આવું હતું, આની જગ્યા આ છે, તો એવી શક્યતા હોય કે એ કોર્ટનો ઓર્ડર કદાચ રિવાઇઝ થઈ શકે. બટ જનરલ કેસમાં બધા પ્રોપર રિપ્રેઝન્ટેશન ગયા હોય તો કોર્ટનો ઓર્ડર પ્રિવેલ કરે ને કોર્ટ એને પેનલ્ટીઝ આપવી હોય અથવા કંઈ કરવું હોય તો એ ડિસાઇડ કરી શકે. અથવા જેને કોર્ટમાં કેસ કર્યો છે સામેવાળા ઉપર એ બંને વચ્ચે સેટલમેન્ટ બી થઈ શકે કે ભાઈ તમે હવે ભવિષ્યમાં કામ ન કરતા, નેક્સ્ટ તમને આ કોસ્ટ લાગી છે, હાઈકોર્ટમાં ગયા તો કોસ્ટ બી લાગી 10 લાખ 15 લાખ 20 લાખ જે બી કઈ કોસ્ટ લાગી હોય એ કોસ્ટ તમને આપી દો એટલે મેટર ક્લોઝ. એટલે આ રીતે એક્સ પાર્ટી ઓર્ડર થતા હોય છે. તમને બીજું એક એક્ઝામ્પલ આપું. હમણાં જ થોડા મહિનાઓ પહેલા જ અમે ગોપાલ નમકીનના બિહાફમાં સુરતમાં અલગ અલગ જગ્યાએ, સુરત અને મુંબઈમાં એકી સાથે 5 રેડ કરેલી હતી. જે કદાચ ગુજરાતમાં એકી સાથે આટલી રેડ થઈ હોય પહેલો બનાવ બન્યો હશે કે ભાઈ સુરતમાં અલગ અલગ કંપનીઓ જે હતી એ ગોપાલ નમકીન જેવું જ પેકેટ્સ યુઝ કરતી, એવા જ કલર કોમ્બિનેશન યુઝ કરતા. એટલે લોકોને શું થાય ગોપાલ ની વસ્તુ છે ને એક જે ટ્રસ્ટ હોય આટલા વર્ષો આ ટ્રસ્ટ છે તેની ક્વોલિટી એટલી સારી હોય પણ એ ટ્રસ્ટ તૂટે લોકોનો ને લોકોની ફરિયાદો બી આવે. ઘણી વખત એવું બને કે મેં તમારું પેકેટ લીધું પણ બરોબર નું લાગ્યું, એકચ્યુઅલમાં ગોપાલનું પેકેટ જ એ બીજી કંપનીનું પેકેટ લીધું હોય પણ એ કેવું હોય કે એને ભળતા નામ યુઝ કર્યા હોય ને પેકેજિંગની ડિઝાઇન બી સિમિલર યુઝ કરી હોય, એટલા માટે લોકો એ પેકેટ લઈ લેતા હોય છે. તો એવા કિસ્સામાં અમે કેવું કરેલું હોય, પહેલા એની ઇન્વેસ્ટિગેશન કરેલું હોય, ઇન્વેસ્ટિગેશન ટીમે એ જગ્યા ઉપર ગયા હોય, એ જગ્યાની યુનિટની સાઇઝ કેટલી છે, એમાં કેટલા એમ્પ્લોય કામ કરે છે, કેટલો ગુડ્સ છે, કેટલી મેન્યુફેક્ચરિંગ કેપેસિટી છે, કઈ જગ્યાએ સેલ્સ થાય છે, બધો ડેટાનું એનાલિસિસ થતું હોય. દરેક મોટી કંપની પાસે એની ઇન્વેસ્ટિગેશન ટીમ ઇનહાઉસ હોય અથવા કોઈ આઉટસાઇડ એજન્સીને ઇન્વેસ્ટિગેશનનું કામ આપેલું હોય. એનું કામ જ હોય કે આના જેવું સિમિલર લાગતી એવી પ્રોડક્ટ્સ આપણે ગોતવાની છે, સર્ચ કરવાની છે. ઇન્વેસ્ટિગેશન થી પછી મેં મુંબઈ હાઈકોર્ટમાં એપ્લિકેશન ફાઇલ કરી. મુંબઈ હાઈકોર્ટે એક્સ પાર્ટી ઓર્ડર આપ્યો ને એકી સાથે 5 જગ્યાએ, મુંબઈમાં 1 જગ્યાએ અને સુરતમાં અલગ અલગ 4 જગ્યાએ એક્સ પાર્ટી ઓર્ડરના બેઝ ઉપર રેડ કરવામાં આવેલી. 50 જેટલા લોકો એમાં એ રેડમાં ઇન્વોલ્વ હતા. 50 લોકોની ટીમ એ રેડમાં ઇન્વોલ્વ હતી. એ જે બી કોઈ જગ્યા હતી કે જ્યાં ગોપાલ જેવા ભળતા નામથી અને એના ભળતા પેકેજિંગથી લોકો અલગ અલગ બ્રાન્ડની નીચે વેચતા માલ, એની જગ્યાએ જે બી કઈ માલ પડેલો તો બધો સીઝ કરવામાં આવ્યો. અને પછી એના જે ડિસ્ટ્રીબ્યુટર હોય એને બી ઇન્ફોર્મ કરવામાં આવ્યું અને ડિસ્ટ્રીબ્યુટરના બી ગોડાઉન હોય એમાં બી આ બધું સીઝિંગની કામગીરી થઈ શકે. એટલે જે માલ સીઝ થયો હોય પછી એ લોકોને જો આવવું હોય હાઈકોર્ટમાં આન્સર દેવા તો આવી શકે. બાકી એને જે માલ સીઝ થયો એને ડિસ્ટ્રોય કરવો પડે, એ પેકેજિંગ કે માર્કેટમાં ન જવા જોઈએ ને એ લોકો એને અલગ અલગ ડિઝાઇનથી અલગ નામથી યુઝ કરે તો એમાં કોઈ કોર્પોરેટને ઇશ્યુ ન હોય. એટલે આ રીતે આખી હાઈકોર્ટની રેડની પ્રોસેસ હોય. એક્સ પાર્ટી ઓર્ડર સૌથી સ્પીડમાં થતું મિકેનિઝમ છે કે સૌથી સ્પીડમાં કોઈ ડુપ્લિકેસી વાળા ઉપર એક્શન લેવી હોય તો એક્સ પાર્ટી ઓર્ડર તમે કોઈ પણ કોર્ટમાંથી, મુંબઈ અથવા દિલ્હી કોર્ટમાંથી, એના માટે તમારી રજિસ્ટર્ડ ઓફિસ ત્યાં હોવી જરૂરી છે અથવા બંનેનો માલ ત્યાં હોવો જરૂરી છે. કદાચ રજિસ્ટર્ડ ઓફિસ નથી પણ ગુનો ત્યાં બને છે, કોપી ત્યાં થાય છે તો મુંબઈ અથવા દિલ્હી હાઈકોર્ટમાં કેસ ફાઇલ થઈ શકે છે. આજે આપણે ડિસ્કસ કર્યું છે રેડનું, એમાં ટ્રેડમાર્ક, કોપીરાઇટ, ડિઝાઇન, પેટન્ટ અલગ અલગ કમ્પોનેન્ટના મિક્સચરમાં બી રેડ થઈ શકે. એવું નથી કે ટ્રેડમાર્ક ઇન્ફ્રિંજમેન્ટ માટે જ રેડ થાય, કોપીરાઇટનું બી થયું હોય. માનો કે આ મેં તમને જે 2 એક્ઝામ્પલ આપ્યા, મેં ટ્રેડમાર્કનું બી ઇન્ફ્રિંજમેન્ટ થયેલું ગણાય, કોપીરાઇટનું બી ગણાય અને ડિઝાઇનનું બી ગણાય. એ ત્રણેયની કમ્બાઇન્ડ આખી રેડ થઈ હોય, ત્રણેય કમ્પોનેન્ટને
પ્લેન્ટમાં કવર કરેલા હોય. ઓકે તો આ રીતે આ જે આઈપી ના પ્રોટેક્શન માટે સૌથી જે ફાસ્ટ જે રૂટ છે એ એક્સપાયરી ઓર્ડર લઈને તમે રેડ કરી શકો છો. જે બી કોઈ તમારું ડુપ્લિકેટ કે કોપી કરતું એના ઉપર એટલે એક સ્ટ્રિક્ટ એક્શન આવે, લોકોમાં એક મેસેજ પહોંચે એટલે એ લોકો કોપી કરતા બંધ થાય બંધ થાય. યસ. ને કંપનીને જે ફાઇનાન્શિયલ ડેમેજ થતું હોય એ બંધ થઈ જાય. એ રીતે આખી રેડની પ્રોસેસ હોય છે. ઓકે ને મેઇન જે આપણે ટ્રેડમાર્કની વાત કરીની સાથે સાથે કોપીરાઇટ, તો આપણે અગાઉ બી વાત કરી કે કોપીરાઇટમાં આર્ટિસ્ટિક જે વર્ક હોય એના ઉપર કોપીરાઇટ મળે છે તમને. એ સિવાય તમે ઘણી વખત જોતા હશો કે ભાઈ ટી સિરીઝે રેડ કરી, કોઈ પિક્ચરની પાયરસી થાય છે, તો Yes. કોઈ મ્યુઝિકની પાયરસી થાય છે. તો કોપીરાઇટ ખાલી આર્ટિસ્ટિક વર્ક નહીં, એમાં મ્યુઝિક હોય, બુક્સ હોય, વિડીયો હોય, એ બધી વસ્તુ બી કોપીરાઇટમાં કવર થાય છે. કોઈ શોર્ટ ફિલ્મ હોય તો એને બી કોપીરાઇટ કરાવી શકાય છે. કોઈ તમારું મ્યુઝિક હોય તો એને બી કોપીરાઇટ કરાવી શકાય છે. અને કોઈ બુક તમે લખો છો તો એ બી તમે કોપીરાઇટ કરાવી શકો છો. કોપીરાઇટ બી એક ટ્રેડમાર્કની જેટલો જ ડીપ અને અગત્યનો સબ્જેક્ટ છે કે ટ્રેડમાર્ક અને કોપીરાઇટ બંને તમારું સેફ હોવું જોઈએ. જેને જે લાગુ પડતું હોય, બુક હોય તો એને કોપીરાઇટ લાગુ પડે છે, પ્લસ વિડીયો હોય તો બી કોપીરાઇટ કરાવવું જરૂરી છે. ફિલ્મ જે હોય બધી એના કોપીરાઇટ થતા હોય છે. સોંગ જે બધા હોય કોપીરાઇટેડ હોય છે. સોંગમાં તો ઘણી બધી વખત જોતા હોય આપણે કે ભાઈ રેડ પડી છે કોઈ Yes, yes. મોટી કંપની વાળી. એ જ રીતે સોફ્ટવેર, જે કોમ્પ્યુટર સોફ્ટવેર હોય એ બી કોપીરાઇટેડ હોય છે. તમે લાયસન્સ વગરના સોફ્ટવેર યુઝ કરો તો એ કોપીરાઇટની બી રેડ એમાં આવતી હોય છે. તો આ રીતે કોપીરાઇટ નું પ્રોટેક્શન બી એટલું જ જરૂરી છે જેટલું ટ્રેડમાર્કનું. ને હું તો એવું જ કહું છું કે ટ્રેડમાર્ક, કોપીરાઇટ, ડિઝાઇન, પેટન્ટ જે એપ્લિકેબલ આઈપી થતું હોય એ બધું ઇક્વલ ઇમ્પોર્ટન્સ વાળું જ આઈપી છે. પણ જનરલી આવી જ્યારે કોઈ ચર્ચા થતી હોય ત્યારે ટ્રેડમાર્કના સબ્જેક્ટ ઉપર વધારે ચર્ચા થતી હોય. કોપીરાઇટ, પેટન્ટ જે બધું જ અગત્યનું છે. ઓકે સાહેબ, હવે એક કોપીરાઇટ નું રજીસ્ટ્રેશન વિશે મારે થોડું જાણવું છે કે એ કઈ રીતના હોય છે. જો કોપીરાઇટ હોય ને સર, એમાં એક તમે જાણવા જેવી વાત કહું, કોપીરાઇટમાં રજીસ્ટ્રેશન ફરજિયાત નથી. ઓકે તમારે કોપીરાઇટનું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત નથી. ઓકે બટ તમારે લીગલ રાઇટ્સ જોતા હોય તો એ રિકમેન્ડેડ છે કે તમે કોપીરાઇટનું રજીસ્ટ્રેશન માટે પ્રોસીડ કરો. કોપીરાઇટ રજીસ્ટ્રેશન માટે એપ્લિકેશન કરો. માનો કે વિડીયો હોય તો એની રજીસ્ટ્રેશનની પ્રોસેસ અલગ હોય, બુક હોય તો એની પ્રોસેસ અલગ હોય, બધાની ટાઈમલાઈન અલગ અલગ હોય. એ જ રીતે જે ઓરિજિનલ ઓથર છે એને કોપીરાઇટના ઓટોમેટિક રાઇટ મળે છે. પણ જ્યારે કાંઈ આવા લિટિગેશન થાય છે, કોપી થાય છે, તો એને એના રાઇટ્સ પ્રૂવ કરવા પડે ઓકે કે હું ઓરિજિનલ ઓનર છું. કદાચ કોઈ બીજો એ રાઇટ પ્રૂવ કરી જાય હું ઓરિજિનલ આની જગ્યાએ હું છું, તો એને કંઈ રાઇટ્સ ન મળે. એટલે સર કદાચ ફોર એક્ઝામ્પલ આપણે રજીસ્ટ્રેશન નથી કરેલું પણ આપણે જો પ્રૂવ કરી દઈ તો આપણું પણ માન્ય રહે છે. હા, આપણું બે માન્ય રહે છે. કોપીરાઇટમાં એટલે એક્ટમાં જ એવું કહે છે કે રજીસ્ટ્રેશન કમ્પલસરી નથી, બટ એ પ્રૂવ કરવું આપણા પાર્ટ ઉપર આવે છે. ઓકે બટ જનરલી કેવું થતું હોય છે, પ્રૂવ કરવા માટેનું ડોક્યુમેન્ટેશન ને બધું જોઈએ, બટ રજીસ્ટ્રેશન આપણે કરાવ્યું તો એક રજીસ્ટ્રેશન સર્ટિફિકેટ મેન્ડેટરી એ પ્રૂવ થઈ ગયું, એનાથી જ બધું પ્રૂવ થઈ જાય છે. કારણ કે આપ ઓરિજિનલ ઓનર છો તો જ આપને કોપીરાઇટ સર્ટિફિકેટ મળેલું છે. યસ યસ. હવે સર ફોર એક્ઝામ્પલ એક મ્યુઝિક કંપની છે અથવા કોઈ ઓથર છે, મ્યુઝિક કંપની જે સોંગ રિલીઝ કરે છે તો એવરી સોંગ છે, એવરી સોંગનું એમાં રજીસ્ટ્રેશન હોય છે. હા, કેવું હોય સર કે કોઈ સોંગ રિલીઝ થાય છે અથવા કોઈ બુક રિલીઝ થાય છે, કોઈ બુક બનાવે છે, કોઈ બુક રિલીઝ થાય છે, તો એનું કોપીરાઇટ રજીસ્ટ્રેશન જે સોંગ લોન્ચ થાય છે ઓકે એ પહેલા જ કોપીરાઇટ રજીસ્ટ્રેશન કરાવવું પડે છે. અને તમે નથી કરાવતા કોપીરાઇટ રજીસ્ટ્રેશન તો તમને ઓરિજિનલ ઓનરના રાઇટ મળે છે, પણ પ્રોટેક્શન માટે સર્ટિફિકેટ હોવું જરૂરી છે. ઓકે જેટલી વાર સોંગ રિલીઝ કરે એટલી વાર આપણે એટલે એક જ સોંગ છે મલ્ટિપલ ફોર્મેટમાં અથવા એનું રિમિક્સ કરીને કરે તોની વાત નથી. જો ઓરિજિનલ સોંગ હોય, ઓકે રિમિક્સ ને તો મળશે બી નહીં સર, કારણ કે ઓરિજિનલ ક્રિએટર ઓરિજિનલ વસ્તુને જ કોપીરાઇટ મળે. ઓકે તમે એમાં પછી 2-3 વર્ઝન ચેન્જ કરો તો એ કોપીરાઇટ થઈ જ ન શકે. હા, એનું ઓરિજિનલ આર્ટિસ્ટિક વર્ક છે આપનું, એનું કોપીરાઇટ થઈ શકે. કોઈ ટોન ચેન્જ કરવાથી ના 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 નથી ના, મળતું. ઓરિજિનલ બેઝ વર્ઝન છે એને તમે કોપીરાઇટ માટે ક્લેમ કરી શકો છો. ઓકે હવે સાહેબ આપણે નેક્સ્ટ ટોપિક છે ડિઝાઇન રજીસ્ટ્રેશન. તો ડિઝાઇન ને આપણી એક પ્રોડક્ટ છે એની ડિઝાઇન ને પ્રોટેક્ટ કરવા માટે શું કરી શકીએ. ડિઝાઇન નો પહેલા આપણે મહત્વ સમજાવીને એનો અર્થ સમજાવો ડિઝાઇન નો. કે સે ફોર એક્ઝામ્પલ આપણું કોઈ કન્ટેનર છે, તો પાણીની બોટલ છે, કોલ્ડ ડ્રિંક્સની બોટલ છે, તો કોઈ સ્ટોરેજનું કન્ટેનર છે, અથવા આપની આ ચેર ગણી લ્યો, આ કોફીનો મગ ગણી લ્યો, તો એ યુનિકલી ડિઝાઇન થયેલી બધી વસ્તુ હોય. જે ડિઝાઇન પહેલા માર્કેટમાં પબ્લિશ ક્યારેય થયેલી નથી. ડિઝાઇનની ડેફિનેશન એવું કહે છે કે તમે ડિઝાઇન કોઈ વસ્તુની ડિઝાઇન એપ્લિકેશન કરો છો. સે ફોર એક્ઝામ્પલ આપણા જે ગ્લાસીસ છે, ચશ્મા છે, એની ડિઝાઇનની એપ્લિકેશન આપણે કરીએ છીએ, તો એ ડિઝાઇનના ગ્લાસ ઓલરેડી માર્કેટમાં હોવા ન જોઈએ. ઓકે એ ફર્સ્ટ ટાઈમ હોવા જોઈએ. ઓલરેડી માર્કેટમાં એ ડિઝાઇન વાળી પ્રોડક્ટ ન હોવી જોઈએ. પહેલો રૂલ એ છે.
એટલે ડિઝાઇનની એપ્લિકેશન આપણે કરીએ ત્યારે સૌથી પહેલો જ રૂલ મેં સમજાવ્યો કે એ વાળી ડિઝાઇન માર્કેટમાં ન હોવી જોઈએ, તો જ તમે ડિઝાઇનની એપ્લિકેશન કરી શકો છો. ઓકે પછી તમારે ડિઝાઇનની એપ્લિકેશન કરવાની, રજિસ્ટ્રી ચેક કરે કે આવી કોઈ બીજી ડિઝાઇન છે કે નહીં. એમને જો પ્રોપર લાગે તો લોકો ડિઝાઇનનું રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ આપી દે છે. પછી તમે જે ડિઝાઇન અપ્લાય કરેલી છે એવી ડિઝાઇન કોઈ બીજા યુઝ કરે તો તમે એના ઉપર લીગલ નોટિસીસ છે, કોર્ટ કેસ છે, વોટેવર તમારા મિકેનિઝમમાં જવું હોય એમાં જઈ શકો છો. ઓકે એટલે આપણે હમણાં જ જે વાત કરી કે પાણીની બોટલની, તો જે શેપ ઓફ ગુડ્સ છે એ પાણીની બોટલનો ડિઝાઇન તરીકે રજિસ્ટર્ડ થઈ શકે. Yes, yes. અને અગેન બીજું બી કનેક્ટ કરું, ટ્રેડમાર્કમાં બી એક ટાઈપ છે કે શેપ ઓફ ગુડ્સ બી આપ ટ્રેડમાર્કમાં રજિસ્ટર્ડ કરી શકો. ઓકે અને ડિઝાઇનમાં કોઈ પણ વસ્તુની જે લેઆઉટ છે એ લેઆઉટ તમારું યુનિક હોય તો તમે ડિઝાઇન કરી શકો છો. એ પછી કોઈ પાણીની બોટલ છે, કોઈ ઘરે આપણે યુઝમાં થતા કન્ટેનર છે, અથવા કોઈ બી એવી વસ્તુ છે કે જેમાં ડિઝાઇન યુનિક છે, એ વસ્તુનું આપણે ડિઝાઇન રજિસ્ટ્રેશન કરાવી શકાય. ઓકે તો સાહેબ ફોર એક્ઝામ્પલ આપણે ટ્રેડમાર્ક સાથે રિલેટ કરીએ કે ડિઝાઇનનું ફોર એક્ઝામ્પલ એપ્લિકેશન આપણે કરી, તો તમે કીધું હતું કે ઓપોઝિશન 120 ડેઝ ટ્રેડમાર્કમાં છે, તો આમાં કોઈ એવા ઓપોઝિશન લઈ શકાય છે? ડિઝાઇનની એપ્લિકેશનમાં બી આફ્ટર જે તમારું રજિસ્ટ્રેશન થયું હોય એ પછી બી સેમ વસ્તુ કોઈને લિટિગેશન ક્રિએટ કરવું હોય તો કરી શકે છે. ડિઝાઇનમાં ઓપોઝિશન શબ્દ નથી હોતો, એમાં ઓબ્જેક્શન કોઈ લેવું હોય તો લઈ શકે છે. ઓકે સાહેબ હવે આપણે ડિઝાઇન કઈ કઈ વસ્તુમાં આપણે લઈ શકાય છે એના વિશે થોડું સમજાવો. જેમ આપણે વાત થઈ કે ભાઈ ચશ્માનું આપણે એક્ઝામ્પલ આપ્યું, પાણીની બોટલનું આપ્યું, જે વસ્તુ યુનિક ડિઝાઇન થયેલી હોય, સે ફોર એક્ઝામ્પલ આપણે ઘણી બધી કિચનવેર એસેસરીઝ, આપણું રાજકોટ કે સૌરાષ્ટ્ર કિચનવેરનું હબ છે, ઓકે તો કિચનવેરના જે બી કોઈ ઇક્વિપમેન્ટ્સ આવે છે, અલગ અલગ મિક્સર છે, ગ્રાઇન્ડર છે, વોટેવર જે યુનિકલી ડિઝાઇન કરેલી દરેક વસ્તુ છે, એ વસ્તુનું ડિઝાઇન રજિસ્ટ્રેશન થઈ શકે છે. હવે સાહેબ ફોર એક્ઝામ્પલ કોઈ આપણી પ્રોડક્ટ છે, આપણને ખ્યાલ આવ્યું કે આ ફેક પ્રોડક્ટ છે અથવા આ કોપીકેટ બ્રાન્ડ છે, તો આપણે એને પ્રોટેક્ટ કરવા માટે લીગલ એક્શન સૌથી ઝડપથી શું લઈ શકાય? અલગ અલગ ટાઈપની લીગલ એક્શન લઈ શકાય. એનું ક્વોન્ટમ કેટલું છે, કદાચ કોઈ નાના લેવલ ઉપર કોપી કરતું હોય ને કદાચ જે ઓરિજિનલ ઓનર છે એ બી કદાચ મિડ સાઇઝ ફોર્મ હોય તો હાઈકોર્ટ માટે ન જઈ શકે. એટલે ખાલી હાઈકોર્ટ સિવાયના બી અલગ અલગ મિકેનિઝમ છે. સૌથી પહેલા એક લીગલ નોટિસ આપણે આપી શકીએ. કોઈ આપનું કોપી કરે છે તો આપણે એને લીગલ નોટિસ આપી શકીએ. અને જનરલી 50-60% લીગલ નોટિસથી રિઝોલ્વ બધું થઈ જતું હોય છે. ઓકે એ લીગલ નોટિસ વાંચે, એ લીગલ નોટિસ ઉપરથી એમને એવું લાગે કે ભાઈ અમારાથી આ કોપી થઈ ગઈ છે, ને લોકો એગ્રી થાય કે ભાઈ હવે અમે ફર્ધર કોપી નહીં કરીએ, તેનું અન્ડરટેકિંગ બને, ઇન ફ્યુચર હવે આ કોપી અમે નહીં કરીએ. તો એક સૌથી પહેલું સ્ટેપ છે લીગલ નોટિસ. એમાં અમે એક નવી સિસ્ટમ જે ડેવલપ કરેલી છે અમારી ફર્મે, એ તમને સમજાવું. જનરલી કેવું થતું હોય કે કોઈ લીગલ નોટિસ આપણે કોઈને આપીએ છીએ તો ઇંગ્લિશમાં આપણે પ્રિફર કરતા હોય, કારણ કે કોમન લેંગ્વેજ આપણે ઇંગ્લિશ છે લોમાં. એટલે અમે ઘણી વખત એવું ફીલ કર્યું કે નોટિસ આટલી આપવા છતાં રિઝોલ્યુશન કેમ નથી આવતું એનું. તો અમે અત્યારે નવો કન્સેપ્ટ એવો કર્યો છે કે ઇંગ્લિશમાં તો નોટિસ આપવાની જ છે, કારણ કે કોર્ટ પર્પઝ માટે આપણે ઇંગ્લિશ હોય તો વધારે ઇઝી રહે. પણ ઓરિજિનલ લેંગ્વેજ, કારણ કે ઘણી વખત કેવું થાય ને ઇંગ્લિશમાં નોટિસ આવી છે, કોઈ પર્સન એ વાંચતું જ નથી ને વાંચતા જ નથી આવડતું, એ નોટિસ એમને સાઈડમાં રહી જશે, એને એનું નોટિસનું ફોલો ન કરવાનું રિઝલ્ટ શું આવશે એ બી નથી ખબર. એટલા માટે અમે કોઈ પણ રીજનલ લેંગ્વેજ હોય, ગુજરાત હોય તો ગુજરાતીમાં, મહારાષ્ટ્ર હોય તો મરાઠીમાં, જે બી લાગુ પડતી લેંગ્વેજ જે સ્ટેટની હોય જ્યાં બી અમે નોટિસ આપતા હોય, રીજનલ લેંગ્વેજમાં બી અમે નોટિસ આપીએ. હવે ગુજરાતીમાં નોટિસ આપી છે, કોઈ ગુજરાતનો પર્સન છે તો 70-80 પેજની નોટિસ ગઈ હોય તો એ વાંચશે આખી નોટિસ છે. પોતાની માતૃભાષા તો એને આવડતી જશે એટલે વાંચશે નોટિસ વાંચશે એટલે એનું રિઝલ્ટ શું આવશે, કદાચ એ ફોલો નહીં કરે તો શું રિઝલ્ટ આવશે, કાયદાની કઈ કઈ જોગવાઈનો ભંગ કરે છે, કદાચ એનાથી અજાણતા જે વસ્તુ થયેલી ખબર પડશે કે મારાથી આવું થઈ ગયેલું છે, હવે મારે આમાં સરેન્ડર કરવું જોઈએ કે ભાઈ સામે ફાઇટ કરવું જોઈએ, જજમેન્ટ લઈ શકશે. એટલા માટે તમે રિજનલ લેંગ્વેજમાં બી સાથે નોટિસ આપો છો તો રિઝોલ્યુશન આવવાના શક્યતા બહુ ઘણી વધી જાય છે, કારણ કે એ પોતે સમજી શકે એ વસ્તુ. એટલા માટે આ પહેલું સ્ટેપ નોટિસ થયું. ઇન કેસ નોટિસથી રિઝોલ્યુશન નથી આવતું તો ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં તમે ટ્રેડમાર્કનો સ્યુટ બી ફાઇલ કરી શકો. ઓકે. અને ટ્રેડમાર્ક સ્યુટમાં બે ખાસ પેરામીટર હોય, પાસિંગ ઓફ ને ઇન્ફ્રિંજમેન્ટ. ઓકે. રજિસ્ટર્ડ માર્ક હોય, આપનો ડિઝાઇન હોય, કોપીરાઇટ હોય કે ટ્રેડમાર્ક હોય, તો રજિસ્ટર્ડ કંઈ પણ હોય તો આપણે ઇન્ફ્રિંજમેન્ટ તમે કરી શકો. આપનો રજિસ્ટર્ડ માર્ક નથી, આપનો બી અંડર પ્રોસેસ છે, પણ પ્રાયર યુઝર આપશો તો પાસિંગ ઓફ એક્શન માટે જઈ શકો. ઓકે. એટલે બે અલગ અલગ કેટેગરી હોય, ઇન્ફ્રિંજમેન્ટ ને પાસિંગ ઓફ, ને બે જ બેઝ હોય કે રજિસ્ટર્ડ કે અનરજિસ્ટર્ડ. રજિસ્ટર્ડ હોય તો ઇન્ફ્રિંજમેન્ટ ડાયરેક્ટ થઈ શકે, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કેસ ફાઇલ થઈ શકે એના ઉપર, અને ડિસ્ટ્રિક્ટ કોર્ટ એક કેસ ચલાવે, એની હિયરિંગ્સ આવે, બધા સામસામે એકબીજાના એડવોકેટને સબમિશન આપે,
આપણે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં કેસ ફાઇલ કર્યો છે, સામેવાળી પાર્ટી કદાચ એના એડવોકેટ પણ નથી કરતા કે કોઈ અપિયર નથી થતા, તો આપણી ફેવરમાં ઓટોમેટિક જજમેન્ટ આવી જવાનું છે. ઓકે ને એ લોકો આવે છે ને સબમિશન આપે છે, તો જજ છે બંનેને સાંભળીને એમને જે યોગ્ય લો પ્રમાણે જે ડિસિઝન લાગે એ આપે ને એ જજમેન્ટ માન્ય રહે. એક્સપાયર્ટી ઓર્ડરમાં જેમ ઝડપથી આવે છે એટલું ઝડપથી ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં નથી થતું, એમાં ઓકે 1-1.5 વર્ષનો ટાઈમ લાગી શકે છે. આ બીજું એક થયું. ને એના પછી આપણે હાઈકોર્ટ વાળી બી વાત કરી કે હાઈકોર્ટમાં એક્સપાયર્ટી ઓર્ડર માટે ફાઇલ થઈ શકે. એ મેં તમને મુંબઈ દિલ્હી હાઈકોર્ટની વાત કરી. એ સિવાય તમે ગુજરાત હાઈકોર્ટમાં બી ઓર્ડર માટે અપ્લાય કરી શકો, પણ એક્સપાયર્ટી ઓર્ડર ત્યાં નથી મળતો. ઓકે આ બેમાં પ્રેક્ટિકલી એક્સપાયર્ટી ઓર્ડર અત્યારે મળે છે. ચલો હવે આપણે કોઈ ઉપર કેસ ફાઇલ કર્યો ને આપણે જીતી ગયા, તો એ અપીલમાં બી હાઈકોર્ટમાં જઈ શકે છે. ઓકે એ કદાચ એને એ જજમેન્ટ એવું લાગતું હોય કે ભાઈ મારી ફેવરમાં નથી ને મારી પાસે પૂરા જે ક્લેમ્સ છે કે આ મારી ફેવરમાં આવવું જોઈએ, તો એ અપીલમાં જઈ શકે છે. એટલે ટ્રેડમાર્ક, કોપીરાઇટ, પેટન્ટ એ એવી વસ્તુ છે કે એમાં લિટિગેશન્સ ઓનગોઈંગ, એક વખત મેટર ડિસ્પ્યુટેડ થઈ ગઈ તો લિટિગેશન ઓનગોઈંગ ઘણા બધા આવી શકે. યસ અને ઘણી વખત એવું થતું હોય કે કોઈ બે કંપની છે અથવા કોઈ બે પાર્ટી છે, તો એ કદાચ એવો બી એગ્રીમેન્ટ કરતા હોય કે ભાઈ અમે બી વાપરીએ છીએ નામ, તમે બી વાપરો, અમે આ એરિયામાં વાપરશું, તમે આ એરિયામાં વાપરો. એટલે ડિસ્પ્યુટનું રિઝોલ્યુશન Yes. આ રીતે થતું હોય, આર્બિટ્રેશન થ્રુ બી રિઝોલ્યુશન થતું હોય, બંને એકબીજા સાથે મળીને બી રિઝોલ્યુશન કરતા હોય છે. તો આ રીતે અલગ અલગ એક્શન્સ છે જે ટ્રેડમાર્કમાં લઈ શકે. આ મેં તમને કોર્ટ રૂટ વાળી વાત કરેલી, નોટિસ વાળી વાત કરેલી. એ જ રીતે જે આપણે આની અગાઉ જે વાત કરી, ઓપોઝિશન બી ફાઇલ થઈ શકે, એને ટ્રેડમાર્ક એપ્લિકેશન કરી હોય તો ઓપોઝિશન બી ફાઇલ થઈ શકે, રેક્ટિફિકેશન બી ફાઇલ થઈ શકે. કદાચ કોઈનો કોપીરાઇટ રજિસ્ટર્ડ છે, તો રજિસ્ટર્ડ કોપીરાઇટ કેન્સલ કરવા માટે તમે હાઈકોર્ટ બી જઈ શકો. આવા ઘણા બધા ઓપ્શન્સ આમાં અવેલેબલ છે. પેટન્ટ એટલે શું, એટલે એનો એક બેઝિક મિનિંગ અને પેટન્ટની પ્રોસેસ શું હોય છે? કોઈ ટેકનોલોજીકલ ઇનોવેશન હોય કે તમે કઈ ટેકનોલોજીમાં ઇનોવેશન કરેલું છે, તો એ પેટન્ટના આઈપીમાં ફોલ થાય છે. અથવા તમે Okay. કઈ ફોર્મ્યુલા રેડી કરેલી છે કે જેનાથી કઈ ઇનોવેશન આવે છે. દાખલા તરીકે તમે કોઈ મશીન ડેવલપ કર્યું છે કે જેનાથી ટેકનોલોજી માં જે સ્કેલ આવવો જોઈએ, એની જે ઝડપ આવી જોઈએ અથવા એનું જે રિઝલ્ટ આવવું જોઈએ એ વધારે સારું આવે છે, તો એ પેટન્ટની અંદર કવર થાય છે. ઓકે દરેક જાતના ટેકનોલોજીકલ ઇનોવેશનનું આઈપી પેટન્ટમાં કવર થાય છે. ને પેટન્ટ એક સાયન્ટિફિક આખો સબ્જેક્ટ છે ને ટેકનિકલ સબ્જેક્ટ છે. પેટન્ટની પ્રોસેસ એવી હોય છે કે તમે કોઈ ઇનોવેશન કરો છો, તમે આઈડિયા સ્ટેજ ઉપર છો, હજી એક્ઝિક્યુશન કરવાનું કદાચ બાકી છે હાથમાં, બટ આપનું R&D એમાં ચાલે છે 2 મહિના, 6 મહિના, 8 મહિના આપ R&D કરો છો, તો તમને એવો આઈડિયા છે કે મારું આઉટપુટ આવું કદાચ આવશે, યસ તો R&D ના બેઝ ઉપર આપ પ્રોવિઝનલ પેટન્ટ ફાઇલ કરી શકો. પ્રોવિઝનલ પેટન્ટ એટલે કેવું કે તમે પેટન્ટ ફાઇલ કરો છો, પેટન્ટમાં પ્રાયોરિટી ડેટ બહુ અગત્યની હોય છે કે ભાઈ આ ઇનોવેશન મેં આ ડેટે ક્લેમ કર્યું છે. એના પછી કોઈ એપ્લિકેશન કરે કે આ ઇનોવેશન મેં આ ડેટે ક્લેમ કર્યું છે, પ્રાયર યુઝર વાળી જે વાત છે એ પાછી અહીંયા પેટન્ટમાં બી આવે છે. એટલે પેટન્ટમાં એક કન્સેપ્ટ ડાયરેક્ટ ફાઇનલ એપ્લિકેશન ફાઇલ કરવાનો હોય છે, બીજો હોય છે પ્રોવિઝનલનો. પ્રોવિઝનલ પેટન્ટ ફાઇલ કરો પછી 12 મહિનાનો આપણને ટાઈમ મળે. એ 12 મહિનાની અંદર કદાચ તમારા ઇનોવેશનમાં માઇનોર કંઈ ચેન્જીસ હોય, મોડિફિકેશન હોય, એના રિઝલ્ટમાં મોડિફિકેશન હોય કે પ્રોસેસમાં મોડિફિકેશન હોય, તો એ 12 મંથ્સના ટાઈમ પિરિયડમાં તમે એ મોડિફિકેશન ફાઇલ કરી શકો. એટલું તમને ટાઈમ આપે પેટન્ટ ઓફિસ. જે બીજી એપ્લિકેશન થાય ફાઇનલ એપ્લિકેશન થાય ડાયરેક્ટ. ઓકે ફાઇનલ એપ્લિકેશનમાં તમને કઈ મોડિફિકેશન કરવાનો સ્કોપ ન હોય, એ જ પછી વેલિડ ગણાય. એપ્લિકેશન થઈ જાય પછી એનો ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ આવતો હોય કે એનો એક્ઝામિનેશન રિપોર્ટ આવતો હોય, એમાં પેટન્ટ ઓફિસને જે બી કંઈ ક્વેશ્ચન હોય એ પૂછે ને એમને ઇનોવેશન લાગે પ્રોપર તમારા રિપ્લાયથી, તો એ પેટન્ટ રજિસ્ટ્રેશન માટે ફર્ધર પ્રોસીડ કરે. અને પેટન્ટ જે હોય છે એ જનરલી ટેકનોલોજીકલ ઇનોવેશન ઉપર જેમ આપણે અગાઉ વાત કરી, ડિસ્કસ કરી, એ હોય છે. અત્યારે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા જે પેટન્ટ ઉપર બહુ ફોકસ કરે છે, કારણ કે તમે જોશો યુએસની ઇકોનોમી સૌથી અત્યારે વર્લ્ડમાં બેસ્ટ ગણાતી. ભલે અત્યારે ઇકોનોમિક થોડુંક ત્યાં પ્રોબ્લેમ છે, પણ ઘણા લાંબા સમય સુધી યુએસની ઇકોનોમી છે વર્લ્ડમાં સૌથી આગળ રહેલી છે. તો એનું એક જ રીઝન છે કે ત્યાં ટેકનોલોજીકલ ઇનોવેશન ઘણા બધા થયેલા છે, પેટન્ટ ઘણી બધી ફાઇલ થયેલી છે. ઓકે હાઈએસ્ટ પેટન્ટ યુએસની અંદર છે વર્લ્ડ વાઇડ. તો એ પેટન્ટ છે એ કોઈ પણ દેશનો ઇકોનોમિક ગ્રોથ ઇન્ડિકેટ કરે છે ઓકે કે ઇનોવેશન થયું છે તો એ કંઈ કોમર્શિયલ ઓલામાં જનરેટ થશે. યસ યસ અત્યારે જે ગવર્મેન્ટ છે આપણી ઇન્ડિયન ગવર્મેન્ટ, એ પેટન્ટને ફોકસ કરે છે. પ્લસ જે પેટન્ટ ઘણી વખત એવું હોય કે પીએચડી કરતા હોય અથવા સ્ટડી કરતા હોય ત્યારે પેટન્ટ ફાઇલિંગ કર્યું, પેટન્ટ તમારો આઈડિયા સારો હોય અને પેટન્ટ અપ્રૂવ થઈ ગયો હોય. અત્યારે ક્વેશ્ચન એક એવો છે પેટન્ટમાં કે ઘણી પેટન્ટ એવી છે જે યુઝ નથી થતી, તો ગવર્મેન્ટ અને આઈપી ઇન્ડિયા એક એવું સ્ટેપ લે છે, ટેકનોલોજી ટ્રાન્સફર. તમે ટેકનોલોજી બનાવી નાખી છે, તમે એને સ્કેલ નથી કરી શકતા, નો ઇશ્યુ, તમે એ ટેકનોલોજી કોઈ બીજાને ટ્રાન્સફર કરો છો, એને કોમર્શિયલી યુઝ કરી શકે,
એનું તમને લાયસન્સ ફી આપે અથવા વન ટાઈમ ફી આપે. આ રીતે પેટન્ટમાં ટેકનોલોજી ટ્રાન્સફરનો કોન્સેપ્ટ બી અત્યારે બહુ પ્રચલિત છે. યસ આ આખી પેટર્નની પ્રોસેસ છે. પેટર્નની સાથે આપણે વાત કરીએ તો જે જીઆઈ બી આપણે આમાં એક કમ્પોનેન્ટ છે આઈપી નો. જીઆઈ એટલે જીઓગ્રાફિકલ ઇન્ડિકેશન. તમે સાંભળતા હશો કે ભાઈ આપણે દાર્જિલિંગ છે તો એ ત્યાંની ચા બહુ ફેમસ છે, બરાબર. આપણું સાસણ છે તો ત્યાં તાલાલા કે સાસણની કેસર કેરી ફેમસ છે. તો દરેકે દરેક એરિયામાં પોતાનું કંઈક અલગ વસ્તુ હોય, એની આવડત હોય, સ્પેશિયાલિટી હોય. તો હવે દાર્જિલિંગની ટી છે તો એ લોકોને કેવું હોય કે દાર્જિલિંગથી ચા આવી હોય ને દાર્જિલિંગમાં જેનું મેન્યુફેક્ચરિંગ થયું હોય. તો એવા બનાવો બી બનતા કે ભાઈ દાર્જિલિંગ ટી નામ રાખ્યું હોય ને બનતી હોય રાજકોટમાં. યસ હવે જીઆઈ નો કન્સેપ્ટ છે. જીઆઈ કોઈ ઇન્ડિવિજ્યુઅલ પર્સનને નથી મળતું, એ કોમ્યુનિટીને મળે. ઓકે હવે કોઈ એક પર્સનને રાઈટ નથી આપતો, કારણ કે દાર્જિલિંગ તો આખો પ્રદેશ છે. યસ એનું જે કોમ્યુનિટી હોય, એના પ્રોડ્યુસર કંપની હોય છે, બધા ખેડૂતોની કંપની અથવા કોઈ એવું એનજીઓ હોય, એ બધાના બિહાફમાં જીઆઈ માટે ક્લેમ કરી શકે. ઓકે ને પ્રોડક્ટ સ્પેસિફિક પ્લસ એરિયા સ્પેસિફિક જીઆઈ મળતું હોય. તો એનું એક એક્ઝામ્પલ આપણે ડિસ્કસ કર્યું કે ભાઈ દાર્જિલિંગ છે તો દાર્જિલિંગ આવે એટલે ચા આપણને યાદ આવે કે દાર્જિલિંગમાં ચા ફેમસ છે એમ. એટલે આ રીતે અત્યારે જીઆઈ ઉપર બી ગવર્મેન્ટ એટલું ફોકસ કરે છે કે કોઈ પણ એરિયા સ્પેસિફિક કઈ પ્રોડક્ટ હોય તો એને જીઆઈ ટેગિંગ બી આપે છે. ને હમણાં જ અમદાવાદમાં જીઆઈ સ્ટોર બી ઓપન થયો છે. કદાચ તમને એવી ઈચ્છા થાય કે ભાઈ મારે દાર્જિલિંગની ચા જોઈએ છે અથવા કોઈ મેંગો જોઈએ છે, તમારે જે જીઆઈ ટેગિંગ વાળા મેંગો જોઈએ છે, તો બધું એક જ જગ્યાએથી તમને જીઆઈ સ્ટોરમાંથી દરેકે દરેક વસ્તુ જેને ગવર્મેન્ટે જીઆઈ ટેગિંગ આપેલું છે એ દરેક વસ્તુ તમને એક જ જગ્યાએથી મળી જાય. એવું અત્યારે ગવર્મેન્ટ ઇનિશિયેટિવ લે છે. સાહેબ હવે આપણે ફોર એક્ઝામ્પલ કોઈ વ્યક્તિએ ઇન્ડિયામાં રજીસ્ટ્રેશન કરાયેલું છે ટ્રેડમાર્ક, કોપીરાઇટ કે XYZ બધી જમાં આઈપીઆરમાં. હવે એ જ વસ્તુ આઉટ ઓફ ઇન્ડિયા ફોરેનમાં સેલ કરે છે તો ફોરેનમાં શું એને એ વસ્તુ પર પ્રોટેક્શન મળી શકશે? ના, આપણે જે ઇન્ડિયન આઈપી ઓફિસને એપ્લિકેશન ફાઇલ કરીએ છીએ એટલે આપણે જે પ્રોટેક્શન મળે છે એ ઓનલી ફોર ઇન્ડિયા મળે છે. ઓકે કે તમે ઇન્ડિયામાં એપ્લિકેશન કરી છે, ઇન્ડિયામાં તમારું રજીસ્ટ્રેશન થાય છે તો ઓનલી ફોર ઇન્ડિયા મળે છે. હવે એડિશન બીજું બી કરવું, આપણે આ ડિસ્કસ થયું છે તો ઘણા કિસ્સાઓમાં એવું બનતું હોય કે કોઈ બે એક સરખા જેવા નામ કદાચ આવતા હોય, એક ભાઈ ગુજરાતમાં યુઝ કરતા હોય, બીજા રાજસ્થાનમાં યુઝ કરતા હોય, તો રજિસ્ટ્રી ઘણી વખત રેર કેસમાં એવો બી ઓર્ડર પાસ કરતી હોય કે ભાઈ તમને જે આ રાઇટ્સ છે લિમિટેડ ટુ રાજસ્થાન જ છે, રાજસ્થાનથી બહાર તમે આ પ્રોડક્ટ સેલ ન કરી શકો અથવા રાજસ્થાનથી બહાર તમે આ પ્રોડક્ટનું કંઈ પણ માર્કેટિંગ ન કરી શકો. તો આવી બી વસ્તુ હોય છે. એરિયા સ્પેસિફિકની રજિસ્ટ્રી જઈ શકે. બટ જે મેઇન મુદ્દા ઉપર આવીએ તો જે ટ્રેડમાર્ક એપ્લિકેશન હોય કે આઈપી એપ્લિકેશન, એની તમે ઇન્ડિયામાં એપ્લિકેશન કરેલી હોય તો તમે ઇન્ડિયામાં જ તમને પ્રોટેક્શન મળે છે. તમે બીજા કોઈ કન્ટ્રીમાં યુઝ કરો છો તો એ કન્ટ્રીમાં અથવા આપણે ત્યાં એક ઇન્ટરનેશનલ એપ્લિકેશન માટે મેડ્રિડ સિસ્ટમ છે કે અરાઉન્ડ 100 જેટલા કન્ટ્રીઝ જે વર્લ્ડ વાઇડ છે, ઇન્ડિયા બી એમાં એક મેમ્બર છે. ઓકે એ લોકોએ ભેગા થઈને એક એસોસિએશન જેવું સિમ્પલ લેંગ્વેજમાં કહું તો બનાવેલું છે. એ મેડ્રિડ સિસ્ટમ બનાવેલી છે. સે ફોર એક્ઝામ્પલ મારે 10 કન્ટ્રીમાં એક્સપોર્ટ કરવું છે તો એ મારા માટે ડિફિકલ્ટ હશે ને. હું 10 કન્ટ્રીમાં કોઈ એડવોકેટ ગોતીશ, એની જે બી કોઈ એની પ્રોસેસ હશે પ્રોસેસ ફોલો કરાવીશ. ઓસ્ટ્રેલિયામાં કરવું છે, અમેરિકામાં કરવું છે, યુકેમાં કરવું છે, દુબઈમાં કરવું છે, તો 1 to 1 10 કન્ટ્રીમાં પ્રોસેસ કરવી થોડી ડિફિકલ્ટ થઈ જાય. એની જગ્યાએ એક એવી પ્રોસેસ અને સિસ્ટમ ડેવલપ કરેલી છે કે તમારે શું કરવાનું કે ભાઈ ઇન્ડિયન એપ્લિકેશન હોવી તમારી પહેલા ફરજિયાત છે. તમારે ઇન્ડિયન એપ્લિકેશન હોવી જરૂરી છે. રજિસ્ટ્રેશન હોવું પાછું અગેન જરૂરી નથી. ખાલી તમે ઇન્ડિયામાં એપ્લિકેશન કરેલી હોય પછી તમે ઇન્ટરનેશનલ એપ્લિકેશન કરી શકો. ત્યાં કન્ટ્રીનું લિસ્ટ હોય, તમે એકી સાથે 5 કન્ટ્રીમાં કરવી છે, 10 કન્ટ્રીમાં કરવી છે, તો બધા કન્ટ્રીમાં કરવી છે. એ તમારી પાસે સિલેક્શન હોય. જે કન્ટ્રી તમે સિલેક્ટ કરતા જાઓ એ રીતે એની ફીસ બધી ઓપન થતી જાય કે આ કન્ટ્રીની આટલી ફીસ થશે, આ કન્ટ્રીની આટલી ફીસ થશે. તમે મલ્ટિપલ કન્ટ્રી સિલેક્ટ કરો તો ફી ઘટતી બી જાય. એવું આખું મિકેનિઝમ ઇન્ટરનેશનલ રેડી થયેલું છે. તમે ઇન્ડિયન એપ્લિકેશન કરેલી હોય પછી તમારે 10 કન્ટ્રી દાખલા તરીકે સિલેક્ટ કરેલા છે તો એક સિંગલ એપ્લિકેશન કરવાની. એટલે સિંગલ એપ્લિકેશન પ્રોસેસ થાય 10 કન્ટ્રીમાં જે બી કોઈ રિસ્પેક્ટિવ ડિપાર્ટમેન્ટ હોય એની પાસે જઈ પાછું ઇન્ટરનેશનલ લેવલ ઉપર આવે ને ડાયરેક્ટ તમે રજિસ્ટ્રેશન એના માટે આખી ફર્ધર જે પ્રોસેસ હોય ફોલો કરીને તમને રજિસ્ટ્રેશન મળે. એટલે તમારે ઇન્ડિવિજ્યુઅલ કન્ટ્રી વાઇઝ એપ્લિકેશન કરવાની જરૂર નથી રહેતી. ઓકે તો આ રીતે ઇન્ટરનેશનલ એપ્લિકેશનનો કન્સેપ્ટ હોય છે. ઘણી વખત કોઈ માર્કને વેલ નોન ડિક્લેર કરે છે તો એ વેલ નોન માર્ક એટલે શું? વેલ નોન માર્ક એક કન્સેપ્ટ એવો છે કે આપણે અગાઉ જે વાત કરી કે ભાઈ ટ્રેડમાર્કની એપ્લિકેશન તમે ક્લાસ નંબર 29 માં કરી તો તમને 29 ના જ રાઇટ મળે. તમને 35 કે 40 ના રાઇટ નથી મળતા. તમે જે ક્લાસમાં એપ્લિકેશન કરો છો એના જ તમને રાઇટ મળે છે. હવે દાખલા તરીકે ટાટા છે કે રિલાયન્સ છે કે કોઈ એવા મોટા કોર્પોરેટ છે કે જેની રીચ બહુ છે, સારી છે. માનો કે ટાટા છે તો ટાટા ટીમાં બી છે, બીજા ફિલ્ડમાં બી છે, બરાબર. હવે ટાટા જે ફિલ્ડમાં ન હોય એ ફિલ્ડમાં ટાટા નામ યુઝ કરું
તો લોકોને તો એવું જ કનેક્ટ થશે કે આ ટાટાની જ પ્રોડક્ટ છે, Yes, yes. કારણ કે મલ્ટિપલ પ્રોડક્ટ્સમાં ડીલ કરતા હોય એટલા માટે લોકો ઉપર એક એવી ઇમેજ આવે કે ટાટાની જ પ્રોડક્ટ છે. તો એક એવું મિકેનિઝમ બન્યું છે, બે રીતે વેલ નોન માર્ક ડિક્લેર થતા હોય. વેલ નોન માર્કને કોઈ ક્લાસની બાધા નથી નડતી કે આ ક્લાસમાં એ બિઝનેસ કરે છે કે આ એક્ટિવિટીઝ કરે છે તો એ જ ક્લાસમાં પ્રોટેક્શન મળે, એવું ન હોય. વેલ નોન ક્લાસને બધા જ ક્લાસમાં 45 ક્લાસમાં પ્રોટેક્શન મળે છે. ઓકે કદાચ એ જે બિઝનેસ ન કરતા હોય એ સિવાયના બિઝનેસમાં બી એના જેવું કોઈ નામ યુઝ કરે તો એના ઉપર લિટિગેશન એ લોકો ક્રિએટ કરી શકે છે. ઓકે વેલ નોન માર્ક બે રીતે ડિક્લેર થાય છે. એના પેરામીટર ફિક્સ નથી હોતા, પણ જનરલ સમજાવું તમને શું હોવું જોઈએ. એક તો તમારી બ્રાન્ડ પહેલા તો મોટી હોવી જોઈએ, યસ તમે તમારા બધા આઈપી પ્રોટેક્ટ કરેલા હોવા જોઈએ, પ્લસ તમે આઈપી પ્રોટેક્ટ કરેલા છે, પ્લસ તમારી બ્રાન્ડનો કોઈ મિસયુઝ કરે છે તો એની ઉપર તમે કોર્ટ કેસથી, નોટિસથી કે હાઈકોર્ટના અલગ અલગ એવા જજમેન્ટ આવેલા છે તમારી ફેવરમાં, એનાથી એવું પ્રૂવ થાય છે કે તમે તમારી બ્રાન્ડને પ્રોટેક્ટ કરવા માટે એક્શન્સ લ્યો છો. ઓકે તમે 10 લોકો ઉપર, 15 લોકો ઉપર, 20 લોકો ઉપર, 35 લોકો ઉપર એક્શન્સ લીધી છે, પ્લસ હાઈકોર્ટના એવા 3 થી 5 એવા જજમેન્ટ તમારી પાસે હોવા જોઈએ કે ભાઈ આ સો એન્ડ સો પાર્ટી અમારો કેસ કરેલો હતો ને એમની ફેવરમાં જજમેન્ટ આવેલું છે, તો તમે વેલ નોન માર્કની એપ્લિકેશન માટે એલિજિબલ થાવ છો. ઓકે અત્યાર સુધી અરાઉન્ડ, હું એક્ઝેક્ટ ફિગર મને યાદ નથી, પણ 200 જેટલા નિયર બાય વેલ નોન માર્ક ઇન્ડિયામાં ડિક્લેર થયેલા છે. તો વેલ નોન માર્કમાં બે પ્રોસેસ હોય છે. એક, તમે ટ્રેડમાર્ક રજિસ્ટ્રી અને વેલ નોન માર્ક માટે એપ્લિકેશન કરી શકો છો. બધા જે સફિશિયન્ટ પ્રૂફ હોય એટેચ કરીને યસ એ લોકો પછી એનું એક્ઝામિનેશન કરે અને એમને પ્રોપર લાગે કે આ માર્કને વેલ નોન ડિક્લેર કરવો જોઈએ તો એ વેલ નોન ડિક્લેર કરે. વેલ નોન ડિક્લેર તમારો માર્ક થાય એટલે તમને એક્સક્લુઝિવ બધા રાઇટ એના મળી ગયા. ટાટા છે, રિલાયન્સ છે, એવી ઘણી બધી કંપની છે કે જેને વેલ નોન માર્કનું સ્ટેટસ મળેલું છે. યસ કે એ લિસ્ટમાં, વેલ નોનના લિસ્ટમાં આવી જાઓ પછી તમારા જેવું નામ કોઈ બીજા યુઝ ન કરી શકે. યુઝ કરે તો તમે એક્શન્સ લેવામાં તમને પ્રાયોરિટી, તમને રાઇટ્સ વધારે મળે, પ્રિવિલેજ મળે વેલ નોન હોય એટલા માટે. આ વેલ નોન માર્કનો કન્સેપ્ટ છે. પેલું સ્ટેપ એ થયું કે રજિસ્ટ્રીને લાગે કે આને વેલ નોન માર્ક ડિક્લેર કરો છો તો કરે. ઘણી વખત કેવું થતું હોય કે હાઈકોર્ટમાં, જ્યારે હાઈકોર્ટમાં બધા લિટિગેશન ચાલતા હોય અને હાઈકોર્ટને એવું લાગે કે ભાઈ આને ઘણા બધા લોકો પર લિટિગેશન કર્યા છે ને એની ફેવરમાં આવે છે ને એનું નામ યુઝ કરીને બીજા લોકો મિસયુઝ કરે છે, તો હાઈકોર્ટને જો પ્રોપર લાગે તો નોર્મલ લિટિગેશન ચાલતું હોય ત્યારે એને પ્રોપર લાગે તો એના હાઈકોર્ટ એના ઓર્ડરમાં એવું કહી શકે કે સો એન્ડ સો માર્ક ઇઝ નાઉ વેલ નોન માર્ક. તો એને ટ્રેડમાર્ક રજિસ્ટ્રીમાં અલગથી એપ્લિકેશન કરવાની જરૂર નથી. ટ્રેડમાર્ક રજિસ્ટ્રી અને હાઈકોર્ટ બંનેને રાઇટ્સ એ વેલ નોન માર્ક ડિક્લેર કરી શકે. ઓકે તો આ આખું વેલ નોન માર્કનો કન્સેપ્ટ છે. વેલ નોન માર્ક એટલે ટ્રેડમાર્કમાં સૌથી હાઈએસ્ટ પ્રોટેક્શન વેલ નોન માર્ક કહી શકાય. ઓકે સાહેબ, મારામાં એક ક્વેશ્ચન છે કે તમે કીધું કે ઓલ ઓવર એની બધી પ્રોડક્ટ કવર થાય છે કારણ કે પબ્લિક જોવે છે એ નામથી, પણ ફોર એક્ઝામ્પલ એને રજિસ્ટ્રેશન લઈ લીધું અથવા એ કંપનીનું એસ્ટાબ્લિશમેન્ટ થઈ ગયું, એની પહેલા કોઈ જે તે પ્રોડક્ટ અથવા જે તે નામ ધરાવતું હોય તો એમાં કઈ રીતના એને પ્રોટેક્શન કરી શકાય? આ છે ને એક લિટિગેશનનો પોઈન્ટ છે. દાખલા તરીકે એક તમને એક્ઝામ્પલ આપો. એબીસી નામ છે, એ 2018માં વેલ નોન માર્ક થયું. દાખલા તરીકે ગવર્મેન્ટે, હાઈકોર્ટે અથવા એને ટ્રેડમાર્ક રજિસ્ટ્રીએ વેલ નોન ડિક્લેર કર્યું, તો 2015 થી એબીસી નામ 2018માં વેલ નોન થયું, પણ એ લોકો 2000ની સાલથી કે 2001ની યરથી એ નામ વાપરતા હશે અને 2018માં એને વેલ નોનનું સ્ટેટસ મળ્યું. ઓકે કારણ કે વેલ નોનના સ્ટેટસ માટે પાન ઇન્ડિયા ઓપરેશન બી હોવું આપણું જરૂરી છે. ઓકે ખાલી ગુજરાતમાં જ વર્ક કરતા તો આપણને વેલ નોન માર્ક ન મળે. યસ ઈચ એન્ડ એવરી સિટીઝનને નામ ખબર હોય ત્યારે વેલ નોન માર્ક માટે એલિજિબલ થાય યસ છે. હવે 2001 કે 2000ની સાલથી તમે યુઝ કરો છો, પણ 2018માં તમે વેલ નોન માર્કનું સ્ટેટસ મળે છે, તો એવું બની શકે કે 2012માં તમે જે બિઝનેસ લાઇનમાં છો એ સિવાયની બિઝનેસ લાઇનમાં કોઈ ઈ નામ યુઝ કરે છે, એને રજિસ્ટ્રેશન બી મળી જાય છે અને એ લોકો બિઝનેસ બી કરે છે, તો ઈ એક લિટિગેશનનો પોઈન્ટ થઈ જાય છે કે એને વેલ નોન માર્ક મળેલો છે તો બીજા એ નામ બંધ કરવું કે નહીં, એ પછી કોર્ટ ડિસાઇડ કરે છે. એને રાઈટ મળે છે, પ્રિવિલેજ છે, પણ સામેવાળી પાર્ટી કદાચ પ્રૂવ કરે છે એના બધા પોઈન્ટ્સ, તો કદાચ એ નામ બંધ ન કરાવી શકે, તો એને એવું રિસ્ટ્રિક્ટ કરી શકે કે તમે જે એક્ટિવિટીમાં છો એ જ એક્ટિવિટીમાં તમારે રહેવાનું, બીજી એક્ટિવિટીમાં ફર્ધર નહીં આવવાનું આ નામથી. એવું બનતું હોય છે. સાહેબ, હવે આ એપ્લિકેશન છે એ આપણે ફોર એક્ઝામ્પલ રજિસ્ટ્રેશન કરેલું છે, પછી એની રિન્યુની પ્રોસિજર કઈ રીતના હોય છે? ઓકે, ટ્રેડમાર્ક છે તો એ 10 વર્ષ માટે વેલિડ હોય છે. આપને જ્યારથી એપ્લિકેશન કરી હોય ત્યારથી 10 વર્ષ કાઉન્ટ કરવાના હોય. ઓકે એ 10 વર્ષ પૂરા થાય ત્યારે એનું રિન્યુ કરવાનું હોય છે. જો એ તમે 1 વર્ષ સુધી રિન્યુ નથી કરાવતા, 10 વર્ષ પૂરા થાય પછી 1 વર્ષ સુધી, તો તમારા રાઇટ્સ ટ્રેડમાર્કના તમારા હાથમાંથી નીકળી જાય છે, બીજા કોઈ પણ એ નામ વાપરી શકે છે.
10 વર્ષ પછી 6 મહિના સુધી તમે રિન્યુ કરાવો છો તો એક ગવર્મેન્ટ એડિશનલ પેનલ્ટી લાગે છે. એના પછીના 6 મહિના કરાવો છો તો એડિશનલ પેનલ્ટી ગવર્મેન્ટની લાગે છે. તો 10 વર્ષ પછી તમને 1 વર્ષનો વધારાનો ટાઈમ મળે છે રિન્યુઅલ માટે. ઓકે તો 1 વર્ષ વધારાનો તમે મિસ કરો છો તો તમને ટ્રેડમાર્ક ઉપર કોઈ રાઇટ નથી મળતો. સેમ વેમાં ડિઝાઇન છે. તો ડિઝાઇનમાં પહેલું જે વેલિડિટી પીરિયડ હોય છે 10 વર્ષનું હોય છે. પછી તમે બીજા એડિશનલ 5 વર્ષ માટે ડિઝાઇનમાં ક્લેમ કરી શકો છો. ટોટલ 15 વર્ષ માટે તમારી ડિઝાઇન વેલિડ રહે છે. સેમ વે પેટન્ટમાં છે. તો પેટન્ટમાં તમને 20 વર્ષ મળે છે. કોઈ એવી ફોર્મ્યુલા છે અથવા કોઈ એવી ડિઝાઇન છે બરાબર કે જે યુનિક છે, પણ એ 20 વર્ષ કે 15 વર્ષ જે બી કોઈ સમયગાળો લાગુ પડે છે એ પછી પબ્લિક ડોમેનમાં આવી જાય છે. દરેક લોકો તેને યુઝ કરી શકે છે. પછી તમારો એક્સક્લુઝિવ રાઇટ એના ઉપરથી જતો રહે છે. ઓકે કોપીરાઇટમાં એ રીતે હોય છે કે જે આર્ટિસ્ટિક વર્ક જેને ક્રિએટ કરેલું છે, એને ઓથર છે, એ જીવે છે જ્યાં સુધી એનું ડેથ નથી થતું ત્યાં સુધી એના રાઇટ્સ રહે છે. ડેથ પછી બી 60 યર સુધી એના અથવા એના જે વારસદાર હોય એના રાઇટ એમાં રહેતા હોય છે કોપીરાઇટના કેસમાં. ઓકે સર, હવે આપણે કીધું કે એક્સટેન્ડ પીરિયડ આપે છે. ફોર એક્ઝામ્પલ એક્સટેન્ડ પીરિયડ ટાઈમ વયો ગયો છે એને અને કોઈ નામ રજીસ્ટર નથી કરે તો શું એ રિસ્ટોર કરી શકે છે? રિસ્ટોરેશનની કોઈ પ્રોસેસ ટ્રેડમાર્કમાં નથી હોતી. Okay. એને ફરીથી નવી જ એપ્લિકેશન ઓકે કરવી પડે છે. અને ડિઝાઇનમાં તો એ પ્રશ્ન જ નથી હોતો. માર્કેટમાં એ પ્રોડક્ટ આવી ગઈ છે પછી તો ડિઝાઇન થવાની નથી. યસ ઓકે સર, આઈપીઆર ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ ને જે પ્રોટેક્ટ કરવા માટે ગવર્મેન્ટ શું કરે છે અત્યારે? ગવર્મેન્ટ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ માટે બધા અપ્લાય કરે, એને પ્રોટેક્ટ કરે અને એનો કોમર્શિયલ યુઝ કરે. ગવર્મેન્ટ એવા ફોકસ ઉપર છે કે આઈપીઆર છે, ઇન્ડિયામાં બધા બ્રાન્ડ સારા છે, પણ એને કોમર્શિયલ યુઝ કઈ રીતે કરાવો એના ઉપર ગવર્મેન્ટ બહુ ફોકસ કરે છે અત્યારે. ઓકે એટલા માટે ગવર્મેન્ટ એક એમએસએમઈ ડિપાર્ટમેન્ટની સ્કીમ છે કે જે તમારું ટ્રેડમાર્ક છે, ડિઝાઇન છે કે પેટન્ટ છે રજિસ્ટર્ડ થઈ જાય. જ્યારે તમારી પાસે એની ઓનરશિપ આવી જાય પછી તમને લોકો સબસિડીના ફોર્મમાં અમાઉન્ટ આપે છે. કોઈ ટ્રેડમાર્ક તમારો રજિસ્ટર્ડ હોય તો પર ટ્રેડમાર્ક એમએસએમઈ ડિપાર્ટમેન્ટ 10,000 રૂપીઝ આપે છે. ઓકે ડિઝાઇન તમારું રજિસ્ટર્ડ છે તો 15,000 આપે છે. પેટન્ટ તમારું રજિસ્ટર્ડ છે તો ગવર્મેન્ટ 1 લાખ રૂપિયાની સબસિડી આપે છે રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ ઉપર. કોઈ ઇન્ટરનેશનલ પેટન્ટ રજિસ્ટર્ડ છે તો 5 લાખ રૂપિયા સુધીની ગવર્મેન્ટ એમાં સબસિડી આપે છે. ઓકે કે 5 લાખ રૂપિયા 5 લાખ રૂપિયા સુધી તમને રજિસ્ટ્રેશન પછી તમારા અકાઉન્ટમાં પાછા મળે છે. એની ફર્ધર જે બધી પ્રોસેસ હોય કરીને તમને પાછા આપે છે. આ એમએસએમઈ ડિપાર્ટમેન્ટની સ્કીમ છે. એ જ રીતે જ્યારે ગવર્મેન્ટ ફીસ ભરવાની હોય ટ્રેડમાર્કની, કોપીરાઇટની કે ડિઝાઇનની, તો એમાં તમારી પાસે એમએસએમઈ સર્ટિફિકેટ હોય તો ગવર્મેન્ટ ફીમાં 50% સુધીનું ડિડક્શન હોય છે. સ્ટાર્ટઅપ સર્ટિફિકેટ હોય તો બી 50% સુધીનું ડિડક્શન હોય છે ગવર્મેન્ટ ફીમાં. અને પેટન્ટ છે તો સ્ટાર્ટઅપ સર્ટિફિકેટ હોય ફાસ્ટ ટ્રેકમાં તમારી પેટન્ટ મૂવ થાય છે. એ બધા બેનિફિટ હોય છે. પ્લસ હમણાં જ સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને આઈપી ઇન્ડિયા મળીને સાથે એક સ્કીમ લોન્ચ કરેલી છે કે કોઈ તમે ઇનોવેશનને પ્રોટેક્ટ કરવા માંગો છો, ટ્રેડમાર્ક, કોપીરાઇટ કે ડિઝાઇનને, તો એની જે કોસ્ટ થતી હશે, જે પ્રોફેશનલ ફીની કોસ્ટ કે ગવર્મેન્ટ ફીની કોસ્ટ, એક સ્લેબ બનાવેલો છે કે આ સ્લેબ સુધીની કોસ્ટ થતી હશે તો એ ગવર્મેન્ટ એ એજન્ટને અથવા એડવોકેટને પેમેન્ટ આપશે ડાયરેક્ટ. ઓકે ગવર્મેન્ટ એક પેનલ જેવું બનાવેલું છે કે ભાઈ 100 એપ્લિકેશન કરવી છે તો આટલા પેનલ મેમ્બર્સ છે એમાંથી કોઈ પાસે કરાવો તો તમારે એને ફીસ નથી આપવાની, એ ડિપાર્ટમેન્ટ એને ફીસ આપશે. આ એક સ્કીમ બી હમણાં જ ગવર્મેન્ટે લોન્ચ કરેલી છે. ઓકે એ સિવાય આપણી ગુજરાત ગવર્મેન્ટ છે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ છે, જે સ્કૂલ કોલેજ લેવલમાં લોકો આઈપી બાબતે અવેર થાય એના માટે ઘણા બધા પ્રોગ્રામ ચલાવે છે. સ્કૂલમાં કોઈ કદાચ સ્કૂલ અથવા કોલેજમાં કોઈ કદાચ પેટન્ટ ફાઇલ કરાવે છે તો એને પેટન્ટ ફાઇલિંગ કોસ્ટ હોય તો ગવર્મેન્ટ બેર કરે છે. ઓકે કારણ કે કોલેજ લેવલથી જ ઇનોવેશન આવે એવું Yes. ગવર્મેન્ટ અત્યારે એફોર્ટ છે. એટલા માટે એસએસઆઈપી કરીને સ્કીમ છે તો એસએસઆઈપી સ્કીમની અંદર મેં લોકો પેટન્ટ ફાઇલિંગ જે થયું હોય એની ફીસ જે થઈ હોય અથવા ગવર્મેન્ટ ફીસ થઈ હોય બધું અત્યારે ગવર્મેન્ટ આપે છે. આ રીતે ગવર્મેન્ટ અત્યારે આઈપી ના પ્રોટેક્શન માટે ને આઈપી ઇકોસિસ્ટમ આગળ વધે એ માટે ઘણા બધા સ્ટેપ લે છે. મેં અગાઉ બી કીધું કે એનું રીઝન એ જ છે કે ભાઈ કોઈ પણ દેશની ઇકોનોમી જ્યારે એમાં ઇનોવેશન હોય ત્યારે જ આગળ વધી શકે. અને અત્યારે ગવર્મેન્ટ સમજે છે કે ઇનોવેશન ક્યારે આવશે કે જ્યારે પ્રોટેક્શન એમાં થઈ શકશે તો જ ઇનોવેશન વધારે આગળ આવશે અને કોમર્શિયલ થઈ શકશે. યસ એટલા માટે ગવર્મેન્ટ આઈપી બાબતે ઘણું કામ કરી રહી છે અત્યારે. ઓકે સર, હવે આપણે રિલિજિયસ મારે થોડું જાણવું છે કે કોઈ રિલિજિયસ કોઈ ટેમ્પલ છે અથવા કોઈ સંસ્થા છે એ ચલાવતું હોય છે તો એમાં આઈપીઆર શું પ્રોટેક્ટ થઈ શકે છે? જો રિલિજિયસ સંસ્થામાં કેવું હોય છે કે સે ફોર એક્ઝામ્પલ કોઈ ભગવાનની મૂર્તિ છે અથવા છબી છે, દાખલા તરીકે આપણે કોઈ મંદિરમાં જાય છે તો ભગવાનનું પૂજન કરી છે કે મૂર્તિનું પૂજન કરી છે આપણે, તો ઘરે બી આપણે અલગ અલગ ભગવાનની મૂર્તિ હોય, છબી હોય, આપણે બધું પૂજામાં ઉપયોગમાં લેતા હોય છે. તો ઘણી વખત એવું બનતું હોય છે કે કોઈ મંદિર છે તો એ મંદિરનું ભગવાનનો ફોટો તો કોઈ પણ ક્યાંયથી પણ ડાઉનલોડ કરીને લઈ શકતા હોય અથવા Yes. કંઈ પણ રીતે ભગવાનનો ફોટો લીધેલો હોય
પણ એ ભગવાનના ફોટામાં ઘણા લોકો કેવું કરતા હોય કે કોમર્શિયલ બેનિફિટ માટે કોઈ મેન્યુફેક્ચરિંગ વાળા છે કે કોઈ રિટેલ વાળા છે, કોમર્શિયલ બેનિફિટ માટે એ મંદિરનો રજિસ્ટર્ડ લોગો કદાચ હોય તો ઘણા કિસ્સામાં ઘણા બધા મંદિરોએ પોતાના આઈપી બી પ્રોટેક્ટ કરેલા હોય છે કે એનો લોગો જે હોય છે મંદિરનો બી લોગો હોય, તો એ લોગો રજિસ્ટર્ડ કરાવેલો હોય તો એ રજિસ્ટર્ડ લોગો કોઈ ત્રીજી પાર્ટી વાપરીને મૂર્તિ કે ફ્રેમનું વેચાણ કરતી હોય છે. લોકોને કદાચ એવું સમજવામાં આવે છે કે આ મૂર્તિ કે છબી આ મંદિરેથી આવેલી છે, એકચ્યુઅલમાં કોમર્શિયલ પર્પઝ માટે કોઈ બનાવેલી હોય છે. તો આવા ઘણા બધા કિસ્સા બી બનતા હોય છે કે ભાઈ મંદિર બી પોતાના ટ્રેડમાર્ક કે કઈ એવા કોપીરાઇટ હોય તો એ રજિસ્ટર્ડ કરાવતું હોય છે, અથવા કઈ યુનિક ડિઝાઇનમાં કઈ એને ક્રિએશન કરેલું હોય તો એનું બી રજિસ્ટ્રેશન થતું હોય છે રિલિજિયસ માર્કમાં. ઓકે, હવે સાહેબ રેપિડ ફાયર, તો ટ્રેડમાર્ક વગર બિઝનેસ સિક્યોર કહેવાય? ના. ઓકે, લોગો અને વર્ડમાર્ક શું બંને અલગથી ટ્રેડમાર્ક થઈ શકે? હા. રજિસ્ટ્રેશન વગર આર સિમ્બોલ લગાવવું ઇલીગલ છે? યસ. વન ક્લાસ રજિસ્ટ્રેશન થી શું બધા જ ક્લાસને પ્રોટેક્શન મળે? ના. લોગો પર કોપીરાઇટ અને ટ્રેડમાર્ક બંને લઈ શકાય? હા. મેડ્રિડ પ્રોટોકોલ ફાઇલિંગ થી પ્રોસેસ ઈઝી બને છે? હા, ઇન્ટરનેશનલ ઈઝી બને. ઓકે, સીઝીસ અને ડેસિસ્ટ નોટિસ ઇગ્નોર થાય તો સીધો કેસ કરી શકાય? યસ, કરી શકાય. જીઆઈ ઇન્ડિવિડ્યુઅલને મળે? ના. તો અંતે સર અમારા વ્યુઅરને તમે શું કહેવા માંગો છો? આજના સમયમાં કોઈ પણ બિઝનેસ છે એની સફળતા કે નિષ્ફળતા માં આઈપીઆર નો બહુ જ મહત્વનો રોલ છે. તમારું આઈપીઆર સ્ટ્રોંગ હશે, તમારું ટ્રેડમાર્ક, કોપીરાઇટ, ડિઝાઇન, પેટર્ન બધું સ્ટ્રોંગ હશે, રજિસ્ટ્રેશન હશે આપની પાસે, તો આપનો બિઝનેસ ફર્ધર સારો ગ્રોથ કરી શકશે, લિટિગેશનના ચાન્સીસ તમારા ઘટી જશે. એટલા માટે તમે કંઈ પણ બિઝનેસ કરો છો અથવા તમારું સ્ટાર્ટઅપ છે, તમે કોર્પોરેટ છો, તો તમારે તમારું જે બી આઈપી એપ્લિકેબલ થતું હોય છે ને પ્રોટેક્શન માટેના દરેક સ્ટેપ લેવા જોઈએ ને એવું બિલકુલ ન વિચારવું જોઈએ કે ચલો બિઝનેસ સ્ટાર્ટ કરશું, થોડો આગળ વધશે પછી આપણે આઈપી પ્રોટેક્શન માટે જશું. તમે બિઝનેસ સ્ટાર્ટ કરો છો એ પહેલા જ આઈપી પ્રોટેક્શનના દરેક પગલાઓ આપણે ભરવા જોઈએ. ઓકે સાહેબ, તમે તમારો કિંમતી સમય આપ્યો એ માટે આપનો ખૂબ ખૂબ આભાર, અને વાત વિથ મૌલિક તરફથી થેન્ક યુ.